ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નામિતિ નામિને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण, जय श्री कृष्ण सर्वे ने। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। હું સૌને મ્યુટ કરી દઉં છું, આપ બી સર્વેને મ્યુટ કરી દેજો પોતપોતાને, જેથી કરીને આપણે ડિસ્ટર્બ ન થાય. તો ચાલો આજે આપણે લઈએ શ્રીમદ ભગવદ ગીતાનો 18 અધ્યાયમાંથી 17મો અધ્યાય, જેનું નામ છે શ્રદ્ધાના વિભાગો અથવા તો શ્રદ્ધાના 3 વિભાગો. હવે જે પ્રમાણે આપણે 14મો અધ્યાય જોયો ગુણત્રય વિભાગ યોગ, જેમાં આપણે જોયું હતું કે પ્રકૃતિમાં ઓલરેડી 3 ગુણો નિયુક્ત અત્યુક્ત થયેલા છે. એ 3 ગુણો છે આપણે સતોગુણ, રજોગુણ અને તમોગુણ. તો એવી રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે આપણે કેવી રીતે શ્રદ્ધા કેળવી શકીએ, અથવા તો આપણી જે શ્રદ્ધા છે એ કેવી રીતે કયા વિભાગમાં પડેલી છે અને કઈ વિભાગમાંથી આપણે શ્રદ્ધાને આગળ વધારવાની, કઈ રીતે આપણે શ્રદ્ધાને એમાં આપણે નિપુણતા કેળવવાની, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં જણાવશે. એના પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણે 3 વિભાગ કરેલા છે. તો હવે આપણે જોઈએ પહેલા શ્લોક, જેમાં આપણે ગઈકાલે જોયું હતું 16મા અધ્યાયમાં 23મો શ્લોક હતો, કે જેમાં અર્જુન એક પૂછે છે કે ભાઈ જે લોકો શાસ્ત્રો અથવા વિધિ વિધાનોનું બધાનું પાલન નથી કરતા પણ પોતાના હિસાબે ભગવાનની ભક્તિ કરે છે, તો એ લોકોની શું ગતિ થાય છે, એ લોકોની શું દશા થાય છે. તો એ જ પ્રશ્નને અહીંયા આપણે ગઈકાલે બી ડિસ્કસ કર્યું હતું કે આનાથી જ આપણે આગલો અધ્યાય શરૂ થશે અથવા તો ઓપન થશે. તો એ જ પ્રમાણે પહેલા શ્લોકમાં અર્જુન પૂછે છે, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેમની સ્થિતિ કઈ છે? તેઓ રજોગુણી છે, સતોગુણી છે કે તમોગુણી છે? હવે અર્જુન જાણી ગયો છે કે ભાઈ પ્રકૃતિના 3 ગુણો જે છે, રજોગુણ, સતોગુણ, તમોગુણ. તો એવી જ રીતે પણ મનુષ્ય પણ ઘણીવાર પોતાના હિસાબે ભગવાનની ભક્તિ કરતા હોય છે. શાસ્ત્રોમાં શું લખેલું છે, કેવા નીતિ નિયમોનું બધાનું પાલન કરવું જોઈએ, એ ઘણીવાર એને અજ્ઞાન હોય છે, અથવા તો જ્ઞાન હોવા છતાં બી એને ઇગ્નોર કરી અને પોતે પોતાના નવા નિયમ ને બધું બનાવે છે, અને એવી રીતે ભગવાનની ભક્તિમાં એમાં રચ્યા પચારીએ છીએ. આપણે ઘણીવાર આજની તારીખમાં બી જોઈએ છીએ કે ભાઈ બધા પોતાના નિયમ ઘડીને ચાલે છે. બધા એમ સમજે છે કે ભાઈ આપણે પોતે જ ભગવાન છે ને, આપણે ભગવાનનો અંશ છે ને, તો એ રીતે ભગવાન તો બધી જ જગ્યાએ છે ને, એવી રીતે આવા નિયમ ને બધું બનાવે છે અને પોતાની ભક્તિ પ્રમાણે કરે છે. તો આ રીતે પછી અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે જે લોકો આવી રીતે ભગવાનની ભક્તિ કરતા હોય, શાસ્ત્રોનું વિધિ વિધાનોનું નિયમ પાલન કર્યા વગર, તો એ લોકોની દશા કેવી રીતે હોય છે, અથવા એ લોકો કયા ગુણોમાં ગણાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે જવાબ આપે છે બીજા અને ત્રીજા શ્લોકમાં. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા બીજા શ્લોકમાં કે છે, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો. હવે આ શ્લોકમાં બી આપણે બહુ સરસ રીતે સમજવાની ચીજ છે. આપણે થોડું આને બ્રેક કરીને આપણે એનાલિસિસ કરીને સમજશું કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવી રીતે આમાં સમજાવે છે. એક સેકન્ડ. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે. એટલે કે આપણે જાણી ગયા છીએ કે ભાઈ 14મો અધ્યાય જે ગુણત્રય વિભાગ યુગ જોયો, જેમાં આપણે જેવો આપણે જીવ જન્મે છે અથવા એનો પેદા થાય છે, આપણે ત્યારે એક એક્ઝામ્પલ બી લીધેલો હતો કે ભાઈ હોસ્પિટલમાંથી જેવું જન્મજાત બાળક ઘરમાં આવે ત્યારે ઓલરેડી બધા એની આજુબાજુ બધા સંબંધો એના બાય ડિફોલ્ટ બની જાય છે. છોકરાને તો કઈ બાળકને કઈ ખબર હોતી નથી, પણ એવી રીતે બધા કે છે આ તારો મામો, આ તારો કાકો, આ તારો ચાચી, આ તારે ફૈબા, આ તારો ભા, આવી રીતે આમ બધા બની જાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે છે દેહધારી
જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા, એટલે કે ઓલરેડી ત્યારે એક્વાયર્ડ કરી લે છે આ બધા રિલેશન્સ. અને પ્રકૃતિના ગુણો, એટલે કે પ્રકૃતિના જે ગુણો બી છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ, એ પણ થોડા ઘણા એનામાં ઓલરેડી એક્વાયર્ડ થઈ જાય છે. તે ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા એડમિટ કરે છે કે ઈ શ્રદ્ધા પણ 3 પ્રકારની હોય. અને ઈ કે છે કે ક્યાં 3 પ્રકારની, તો કે જેમ પ્રકૃતિના 3 ગુણો છે એવી રીતે શ્રદ્ધા પણ સતોગુણી, રજોગુણી અને તમોગુણી. હવે પછી કે છે હવે આ વિશે મારી પાસેથી સાંભળ. હવે ત્રીજા શ્લોકમાં આને બહુ સરસ રીતે એનાલિસિસ કરીને સમજાવે છે કે કેવી રીતે શ્રદ્ધા બિલ્ટઅપ થાય છે, કેવી રીતે શ્રદ્ધા વિકસિત થાય છે, કેવી રીતે શ્રદ્ધા આપણે આગળ વધારી શકીએ છીએ. તો ત્રીજા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, હે ભરતપુત્ર, પ્રકૃતિના ગુણો હેઠળ, એટલે કે સૌ પ્રથમ આપણે જોઈ ગયા જેવી રીતે પ્રકૃતિના ગુણો હેઠળ 3 ગુણોની હેઠળ ઓલરેડી આવી ગયા છે. એટલે કે એની અંદરમાં એના અથવા તો એના નીચે એના વર્ચસ્વ હેઠળ એ જન્મજાત બાળક બી આવી ગયો છે. મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે પછી ભગવાન શ્રી કૃષ્ણ સેકન્ડ સ્ટેજમાં જાય છે. એક તો એ ચીજ આપણને સમજાવી કે પ્રકૃતિના ગુણો હેઠળ જેવી રીતે એના સંસર્ગમાં આવી જાય છે એ રીતે. પછી કે છે મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે. હવે અસ્તિત્વ પ્રમાણેનો મતલબ શું કે કોઈ બી જન્મજાત બાળક હોય એ કે નાનપણથી માની લો એનામાં કોઈ એવા વિચાર તો આવી ગયા ન હોય. હવે અસ્તિત્વ પ્રમાણે એટલે કે એની જેમ જેમ બાળક મોટું થતું જાય એના પ્રમાણે બધી સિચ્યુએશન આવતી જાય, એના પ્રમાણે બધા સર્કમસ્ટાન્સીસ આવતા જાય, એની સામે બધી પરિસ્થિતિઓ આવી જાય, એની સામે બધી જે ઘટનાઓ ઘટે, એની સામે જે બધા માણસોની પ્રતિક્રિયાઓ આવે, એ બધી રીતે આસ્તે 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 એટલે કે અસ્તિત્વ પ્રમાણે, જેમ અસ્તિત્વ મીન્સ એક્ઝિસ્ટન્સ, એટલે કે જેમ જેમ એનું એક્ઝિસ્ટન્સ આગળ આગળ વધે તે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. હવે આ ચીજ આપણે બહુ સરસ સમજવા જેવી છે કે ભાઈ જે શ્રદ્ધા જે છે ને એ જન્મજાત બાળક પાસે થોડી ઘણી એક્વાયર્ડ હોય છે, પણ એ શું છે કે ભાઈ ડોર્મેન્ટ કન્ડિશનમાં હોય છે, કે સુસુપ્ત અવસ્થામાં હોય છે. જેમ કે બાળક જન્મેલો હોય, આપણે એક દાખલો લઈએ આના માટે કે ભાઈ બાળકને જન્મેલો આવ્યો, ઘરે આવ્યો તો શું તરત ને તરત આપણે થઈ ગયો કે એ હિન્દુ થઈ ગયો, મુસ્લિમ થઈ ગયો, ક્રિશ્ચિયન થઈ ગયો? ડેફિનેટલી નથી થતો. પછી જેમ જેમ વિકસે છે અથવા તો અસ્તિત્વ પ્રમાણે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પછી એને ખબર પડે છે કે ભાઈ આ મારા ભગવાન છે, આ દેવી દેવતા છે, આની કુળદેવી છે, આની મારે પૂજા કરવાની, ઘરમાં આની પૂજા થતી હોય તો એની કરે છે, જે પ્રમાણે શાસ્ત્રો બધા વંચાતા હોય એ પ્રમાણે એને કરે છે, જે પ્રમાણે વિધિ વિધાનો થતા હોય એ પ્રમાણે એમાં ઇન્વોલ્વ થાય છે. તો આ પ્રમાણે બાળકને પછી આસ્તે આસ્તે ખબર પડે છે. હવે જે પ્રમાણે એટલે કે શું છે, બાળકને જેમ આપણે ઢાળીએ એવી રીતે બાળક ઢળે છે. તો એવી રીતે પણ આપણે જે દરેક મનુષ્ય જે છે ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે પ્રકૃતિના ગુણો હેઠળ સૌપ્રથમ, અને બીજું અસ્તિત્વ પ્રમાણે, એટલે કે જેમ જેમ મોટો થાય છે એની સામે સિચ્યુએશન, પરિસ્થિતિ, સર્કમસ્ટાન્સીસ, ઘટના, પ્રતિક્રિયાઓ બધું જેમ જેમ આવતું જાય છે. જેમ કે કોઈ કે ભાઈ નાનપણથી એના ફેમિલીમાં બધા હવેલીએ જતા હોય, મંગળાના આરતીના દર્શન કરતા હોય, તો આ બાળક બી ઓટોમેટિકલી એમાં ટેવાઈ જાય. અને કોક ઘરમાં શું હોય કે ના ભાઈ ભગવાનની ભક્તિ ને બધું પૂજા ને બધાનો એકદમ લાસ્ટ પ્રાયોરિટીમાં હોય અને જેમ ચાલે છે એમ ચાલે છે. તો આ છોકરામાં એ બધા જે શ્રદ્ધા ને બધું જે વિકસવાનું હોય એ એવી રીતે વિકસે. તો આ ચીજ આપણે બહુ સરસ સમજવાની છે આપણે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે સમજાવે છે કે પ્રકૃતિના ગુણો હેઠળ, હું ફરીથી રિપીટ કરું છું એટલા માટે, મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવ એ સ્વયં અર્જિત કરેલા ગુણો. હવે જીવ એટલે કે શું? આત્મા. આત્મા એ સ્વયં અર્જિત કરેલા ગુણો, એટલે કે જે એક્વાયર્ડ ક્વોલિટીઝ અથવા જે ગુણો અથવા જે એનામાં કેરેક્ટરિસ્ટિક્સ છે એ અનુસાર જ તેને એક અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. હવે જેમ જેમ બાળકને બધું મોટું થાય એને શ્રદ્ધાને કેળવી, એની સાથે સાથે શું છે, આત્માના પણ એક અર્જિત કરેલા ગુણો હોય છે. એ ગુણો અનુસાર અને જે પ્લસ એની સામે બધું આવ્યું એ પ્રમાણે બંને મળીને એક પ્રમાણે માણસની શ્રદ્ધા વિકસિત થાય છે. અને એ શ્રદ્ધામાં એ યુક્ત થાય છે, એટલે એ શ્રદ્ધાની દ્રઢ પોતાના મનોબળથી એવી રીતે આગળ વધે છે. હવે આમાં એક આપણે નાનકડું એક્ઝામ્પલ લઈ લઈએ. માની લો કોઈ એવો માણસ હોય કે જે આ બધા ભગવાન મને બધામાં ન માનતો હોય, તો એમાં પણ છે ને એક ટાઈપની શ્રદ્ધા છે કે ભગવાન નથી, અથવા તો બીજી શ્રદ્ધા હોય કે ભગવાન નિરાકાર છે અથવા નિર્ગુણ છે. ભલે આપણે નેગેટિવ સેન્સમાં છે, પણ એ પણ શું છે, એ શ્રદ્ધાને અડીને દ્રઢ થઈને પોતાના જીવનમાં આગળ વધતો હોય. અને બીજી બાજુ આપણે દાખલો લઈએ, હોઈ શકે આપણે અસુરી ગુણો મને આપણે ગણી શકીએ એને, જે આપણે 16મા અધ્યાયમાં કવર કર્યું પ્રમાણે. પણ હવે જે બીજી બાજુ હોય કે ભાઈ એને પણ છે શ્રદ્ધા છે કે ના ભાઈ ભગવાન છે, ભગવાનમાં વિશ્વાસ છે, ભગવાનમાં પ્રેમ છે, ભગવાનમાં લાગણી છે, ભગવાનની સ્તુતિ કરે છે, અર્ચના કરે છે, પ્રાર્થના કરે છે, તો એ પણ એ શ્રદ્ધા લઈને જીવનમાં આગળ વધતો હોય.
એટલે કે કોઈક ને કોઈક આપણે જેમ કહીએ ને, આપણને આપણું જીવન આગળ વધારવા માટે એક પર્ટિક્યુલર એક શ્રદ્ધા તો હંમેશા કંઈક ને કંઈક આપણા લાઈફમાં હોય ને હોય જ. એના વગર આપણે ડિરેક્શનલેસ થઈ જઈએ. જેમ આપણે એક શિપમાં ને બધામાં શું છે, એક મોટો એક રડાર ટાઈપનો હોય ને, એન્ટેના ટાઈપનો, તો આવી ટાઈપથી એક આપણે શ્રદ્ધા લઈને આપણે કેળવીએ છીએ અને એને આપણે અડગ રીતે પકડીને આપણે પ્રમાણે આગળ ચાલીએ છીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બહુ સરસ રીતે સમજાવે છે. આ શ્લોક જો આપણે સરસ રીતે સમજી જાય તો આખી શ્રદ્ધાની આપણી જે મેકેનિઝમ હવે આગળ જે ચાલશે એ આપણને બહુ સરસ રીતે ક્લિયર થઈ જશે આપણને. તો આઈ હોપ કે આ બધી ક્લિયર થઈ ગઈ હશે આપને. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં શું કહે છે. ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જે ગુણોમાં અથવા તો જે બધાની શ્રદ્ધા હોય એમાં કોની પૂજા અથવા કોની અર્ચના ને સ્તુતિ કરે છે એ વર્ણવે છે. તો આમાં કહે છે સત્વગુણી મનુષ્ય દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્ય અસુરોને પૂજે છે અને તમોગુણી ભૂત પ્રેતને પૂજે છે. હવે આપણામાં છેલ્લેથી આપણે શરૂઆત કરીએ. જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. હવે એ લોકો શું કામે ભૂત પ્રેતને પૂજે છે ને, એનો બી એક રીઝન હોય છે. સૌથી પહેલા તો છે ને, તમોગુણી લોકોના મનમાં છે ને એક ટાઈપનો ડર હોય છે અને એ ડરથી છે ને એ લોકો ડરેલા હોય છે. એટલે કે એ લોકો એવા ભૂત પ્રેતને બધાની લોકો પૂજા કરે છે, એની પાસે જાય છે અને પોતાની શંકા કુશંકાઓને બધાની દૂર કરે છે. અને આવા ટાઈપના માણસો છે ને, લોકો ડરતાની સાથે સાથે મોસ્ટલી આપણે કહી શકીએ કે ભાઈ પાસ્ટમાં જીવતા હોય છે, કે ભાઈ આમ થઈ ગયું હતું ને, ઓલું આમ થઈ ગયું હતું ને, તેમ આમ થઈ ગયું હતું ને, એટલા માટે એ લોકોને એવી રીતે ભૂત પ્રેતની પૂજા કરે છે. પછી કે છે રજોગુણી લોકો મનુષ્ય અસુરોની પૂજા કરે છે. હવે આમાં અસુરો એટલે કોણ? તો કે ભાઈ રજોગુણો માણસો શું છે કે ભાઈ કંઈક ને કંઈક સકામ ઈચ્છા દ્વારા અથવા તો કર્મફળની ઈચ્છા દ્વારા એ લોકો પૂજા કરતા હોય. તો એ લોકો શું અલગ અલગ જે લોકો એની પૂજા ફળ આપી શકતા હોય એની પાસે જાય. જેમ કે માની લો આપણને કોઈ કામ કરાવવું હોય તો આપણે ગવર્મેન્ટ ઓફિસમાં કોઈ ઓફિસર પાસે જઈએ ને, અને એવી રીતે એને આપણે આપણો ગોડફાધર કે આપણે માનીએ અને એને આપણે પૂજા કરીએ અને એની પાસેથી આપણું કામ કરાવીએ. તો આ બધા જે લોકો જે કહેવાતા લોકો હોય એ ટાઈપના આપણા અસુર જ આપણે કહી શકીએ. કારણ કે બધા લોકો પોતપોતાની ઈચ્છા પ્રમાણે પોતાના કહેવાતા એ લોકોના ઈશ્વર બની જાય છે અથવા એની એ લોકો પૂજા કરે છે અને પોતાના ફળ પ્રાપ્તિ માટે એની પાસે જાય છે. અને જે સતોગુણી હોય છે એ લોકો દેવી દેવતાઓની પૂજા કરે છે, જે આપણે ગયા અધ્યાયમાં સતોગુણ માટે સરસ રીતે જાણી ગયા 26 ગુણો દ્વારા. તો જેનામાં એ બધા ગુણો હોય છે એ લોકો દેવી દેવતાની પૂજા કરે છે. હવે તમે પૂછશો કે આ બધામાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ક્યાં આવી? તો ડેફિનેટલી નથી આવી. તો શું કામ નથી આવી? એનું કારણ શું છે કે જે લોકો ગુણાતીત થઈ ગયા છે અથવા તો એ લોકો જાણે છે કે ભાઈ ગુણાતીત કેવી રીતે થવું અથવા એ ગુણોને કેવી રીતે પાર કરવા, એ ગુણોને આપણે મોહ માયામાંથી કેવી રીતે ઓળંગવું અને તે કેવી રીતે આપણે સરપાસ કરવું, ત્યારે એ લોકો ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં અને પૂજામાં પ્રવૃત્ત થાય છે. અને એ લોકો પ્રયાસ કરે છે કે આ જે મોહ માયા જે છે એમાંથી બધે પોતાથી અળગા થાય, પોતે ડિટેચ થાય અને એ બધી મોહ માયાને બધી મૂકી અને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં લાગી જાય. તો ડેફિનેટલી આપણે કહી શકીએ કે જે લોકોને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરવી હોય છે એ લોકો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ માટે ગુણાતીત થવાની કોશિશ કરે છે અને એ ગુણોને પાર કરીને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરવા માટે ભક્તિમાં ઇન્વોલ્વ થાય છે. બાકી જે અથવા સતોગુણી રજોગુણી, કારણ કે સતોગુણી અને રજોગુણી બધા શું છે, સતોગુણી ઉચ્ચતર દેવલોકમાં જાય છે, ત્યાંથી પછી પાછા આવે છે. રજોગુણી અહીંયા ને અહીંયા જ રહે છે, ફરીથી પાછા ગોળ ગોળ ચકરડામાં ફરી રાખે છે. અને તમોગુણી લોકો નીચે નિશ્ચતર લોકમાં બી જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓલરેડી સમજાવેલું છે. હવે આપણે જોઈએ કે 5મા અને 6ઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. જે લોકો દમ તથા અહંકારને તાબે થઈને, એટલે કે ખોટો દેખાડો અને પોતાનો ઈગો એટલે કે સેલ્ફ ઈગો એના અંડરમાં, એટલે કે એને તાબે થઈને, એનો આશરો લઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે, જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે, જેઓ મૂર્ખ છે અને તેઓ શરીરના તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે, તેઓ અસુર કહેવાય છે. હવે આ શ્લોકમાં આપણે જોશું ને તો આ બધી ચીજ ઓલરેડી આપણે ગયા અધ્યાયમાં કવર કરેલી છે. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને લંબાવીને આપણને સરસ રીતે કહે છે કે આ લોકો તો અસુર કહેવાય છે અને એ અસુર લોકો આવી રીતે બધી તપસ્યા બધું કરે છે, જે શાસ્ત્રો વિધિના નિયમો હેઠળ આપણે કોઈ દી કંઈ કવર થતી નથી, એના વિરુદ્ધ બધી કઠોર તપસ્યા ને બધું હોય છે. હવે અહીંયા આપણે એક નાનકડો દાખલો લઈ લઈએ. સૌથી પહેલા તો આપની સામે જે રાઈટ હેન્ડ સાઈડમાં નીચે ફોટો અને લેફ્ટ હેન્ડ સાઈડમાં જે નીચે ફોટો છે, આ બધું એક ટાઈપનું ગાંડ પણ છે. આવી ટાઈપની કોઈ કઠોર તપસ્યા કે ક્યાંય આપણા શાસ્ત્રમાં લખેલી નથી કે આવી રીતે કરવી જોઈએ તપસ્યા. હવે એવી જ રીતે વચમાં જે આપની સામે ફોટો છે એમાં શું છે, રાવણ.
રાવણ આખી કૈલાશ પર્વતને એકવાર ઉપાડી લે છે. હવે એ પણ એવી ઘોર તપસ્યા કરે છે. ઘોર તપસ્યા કરીને ભગવાન શંકર પાસેથી વરદાન પ્રાપ્ત કરે છે અને એ વરદાન પ્રાપ્ત કરીને આખો કૈલાશ પર્વતને ઉપાડીને એ લંકામાં લઈ જવાની કોશિશ કરે છે, કારણ કે એમને આખો કૈલાશ પર્વત બધો બહુ ગમી ગયો એ પ્રમાણે. તો પછી જયારે શંકર ભગવાન એમનો અંગૂઠો દબાવે છે અને પછી એ અંગૂઠા દબાવ્યા પ્રમાણે પછી રાવણ પાછો આ કૈલાશ પર્વતને નીચે મૂકે છે. તો આ બધી જે છે આપણે જે તપસ્યા ને બધું કર્યું, એટલે એક તો પેલા ને કંઈક ને કંઈક પોતાની ઈચ્છા દ્વારા કર્યું, એટલે આસક્તિ દ્વારા કે ભાઈ કૈલાશ પર્વત પોતાને ગમ્યો એટલે ઉપાડીને એને પોતાને લંકામાં લઈ જાવો હતો, આવી રીતે. અને આ પછી શું છે કે ભાઈ શાસ્ત્રોમાં ની બધામાં આવું તપ ક્યાંય લખેલું નથી. તમે જે તપ કરો, તમે જે સાધના કરો, એમાંથી જે તમને વરદાન મળે તો એનો સદુપયોગ થવો જોઈએ, નહીં કે દુરુપયોગ થવો જોઈએ. તો આ રીતે આપણને આ શ્લોકમાં સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ તપ વિશે સમજાવે છે કે આજે આપણે અસુરી તપ કહેવાય છે અને અસુર લોકો આવું તપ કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયાથી આપણને શરૂ કરશે આપણે શ્રદ્ધા કેવી રીતે કેળવી શકાય. સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોક દ્વારા આપણને સમજાવ્યું કે જે લોકો તપસ્યા કરતા હોય છે, એ લોકો જે અસુરી તપસ્યા કરતા હોય છે, એના માટે આપણને સમજાવ્યું કે કેવી રીતે એ લોકો કરે છે અને એ લોકોનો ઉદ્દેશ બી શું હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8, 9 અને 10 આ શ્લોકમાં આપણને અહીંયાથી લઈને આપણને આપણી જે શ્રદ્ધા કેળવવાની છે એ અલગ અલગ રીતે આપણને બધી ચીજમાં સમજાવશે. સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ આપણા ખાવાથી શરૂ કરે છે. તો પેલા કે છે ભગવાન શ્રી કૃષ્ણ જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે તે આયુષ્ય વધારનાર, એટલે કે એવા ફૂડની અથવા તો એવા ખોરાકની ક્વોલિટીઝ બી કે છે ભગવાન શ્રી કૃષ્ણ, અને કોને પ્રિય છે એ કીધું કે જે લોકો સત્વગુણીમાં જીવતા હોય છે એ લોકોને પ્રિય હોય છે. હવે એ ખોરાક કેવો હોય છે એ પણ વર્ણવે છે. તે આયુષ્ય વધારનાર, ડેફિનેટલી આપણું આયુષ્ય વધારી શકે છે. જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. એટલે કે આવી ટાઈપનું આપણે ફૂડ ખાઈએ છીએ તો આપણને નો ડાઉટ આપણી ઇમ્યુનિટી વધે છે, બળ વધે છે, સ્વાસ્થ્ય સારું રહે છે અને સુખ અને શાંતિ અથવા તૃપ્તિ એટલે કે સંતોષ પ્રાપ્ત થાય છે. આવું અન્ન રસયુક્ત હવે ફૂડની ક્વોલિટીઝ બી ડિસ્ક્રાઇબ કરે છે કે કેવી ટાઈપનું એ ફૂડ હોય છે. આવું ફૂડ, આવું અન્ન રસયુક્ત એટલે કે થોડું જ્યુસી હોય છે, સ્નિગ્ધ એટલે એમાંથી સ્મેલ ને બધું સરસ આવતી હોય છે, પોષણ કરનારું એટલે કે બધું ન્યુટ્રિશન આપણને આપે છે, તથા હૃદયને ભાવે એવું હોય છે. એટલે આપણા હૃદયને બી બહુ ગમે. હવે હૃદયને ગમે એટલે ઇનડાયરેક્ટલી આપણી આત્માને બી ગમી ગયું, કારણ કે આપણા હૃદયની અંદર જ આપણા આત્માનો વાસ છે. તો આવી ટાઈપનું જો આપણે ખોરાક લઈએ તો આપણે સત્વગુણ વાળો આપણે ખોરાક લીધેલો કહેવાય. પેલા આપણે 3 ટાઈપના ફૂડને ડિસ્ક્રાઇબ કરી લઈએ, પછી આપણે જોઈએ કે આ બધા ફૂડની આપણી શ્રદ્ધા ઉપર કેવી રીતે અસર થાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આવે છે રાજસી ગુણ ઉપર, એટલે કે રાજસી ફૂડ કોને કહેવાય? તો કે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું અને બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. એટલે કે જે રજોગુણમાં જીવતા હોય છે, કે જેની અનંત ઈચ્છાઓ અને લાલસાઓ ને બધું હોય છે, એ લોકો આવી ટાઈપનું ફૂડ ગ્રહણ કરે છે, જે ખાટું, ખારું, ગરમ, તીખું, લીખું અને બળતરા કરવા વાળું હોય છે. પછી સાથે સાથે કે છે કે આવું અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. તો આપણે જાણીએ છીએ આજે જે બધા સ્પાઇસી ફૂડ ને બહુ ડેલિશિયસ ફૂડ ને બહુ ટેસ્ટી ફૂડ ને બધામાં જેમાં બધા એવા બધા કેમિકલ્સ ને આ ને તેને બધાનો ઉપયોગ થયેલો હોય છે, અને એ બધા શું છે આપણને અલ્ટિમેટલી આપણને શોક અને રોગ, આપણે રાતના માની લે આવું કઈ ફૂડ ખાધું હોય તો આખી રાત એક તો પેલા નીંદર ય ન આવે અને સવારે તો હાલત આપણી ઓર ખરાબ થાય. આ રીતે આપણે રજોગુણમાં જે આવા ફૂડ ખાતા હોય છે એ લોકોની આવી દશા થતી હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણ ઉપર આવે છે કે ભાઈ તમોગુણમાં જે હોય જીવતા હોય છે એ લોકો કેવી ટાઈપનું ફૂડ લે છે. તો કે ભાઈ ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું. અસ્પૃશ્ય એટલે કે આપણે કહી શકીએ ને કે ભાઈ થોડી ઘણી વાસી ચીજ અથવા વધેલી ઘટેલી બધી ચીજ હોય, બધાને મિક્સ કરીને આપણે ક્યારેક એમ બનાવી લઈએ અને થોડું ઘણું એવું હોય ને બધાને અસ્પૃશ્ય વસ્તુઓ કહેવાય. અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી હોય છે. હવે આમાં આપણે થોડુંક આપણે એક્સેપ્શન બી લઈ લઈએ. આજે જેમ કે ઘણી બધા લોકો જેમ કે સવારે આપણે ઓફિસ જવા માટે નીકળતા હોય તો સાથે ડબ્બો લઈને જતા હોય, એટલે કે ટિફિન લઈને જતા હોય. તો એ પણ જેમ કે આપણે ખાધા પછી આપણે નીકળીએ અને લંચ ટાઈમ નોર્મલી 12, 12:30, 1 વાગે કરીએ તો આપણે એ પ્રમાણે થાય.
તો આમાં જેમ કે છે ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે કે ભોજન 3 કલાક પહેલા રાંધેલું. નો ડાઉટ એ રાંધેલું તો હોય છે, પણ એમાં સાથે સાથે શું છે એ બગડેલું અને દુર્ગંધ મારતું નથી થઈ જતું. આપણે એને સરસ રીતે ફ્રીજમાં જઈને રાખી દઈએ છીએ, ઓફિસમાં કેન્ટીન ને બધું હોય એમાં, અને પછી ખાતી વખતે આપણે પાછું એને ગરમ કરીને ખાઈ લઈએ છીએ. તો એના આ ચીજને આપણે થોડી ઘણી આજના ટાઈમ પ્રમાણે આપણે એને એક્સેપ્શન રીતે લઈ શકીએ. અને જો ડેફિનેટલી બગડેલું અથવા દુર્ગંધ મારતું હોય તો એ આપણે તમોગુણી ફૂડમાં આવે તો આપણે એને ખાવાનું એવોઇડ કરવું જોઈએ. પણ ડેફિનેટલી આવું થતું નથી. આપણે એક સરસ મજાનું ફૂડ ત્યાં સુધી લઈએ છીએ પ્રિઝર્વ થયેલું, અને પછી એને ગરમ કરીને આપણે ખાઈએ છીએ. ઓવનમાં ની બધી ફેસિલિટી આજે બધી જગ્યાએ નાની મોટી બધી ઓફિસમાં થઈ ગઈ છે, કારણ કે આ બધી અત્યારે હવે બેઝિક નેસેસિટીઝમાં બધી આવી ગઈ છે. તો આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ 3 ફૂડને ડિસ્ક્રાઇબ કરે છે. હવે આપણે જોઈએ કે આ બધી ફૂડોનો આપણા મનસ્થિતિ ઉપર અને આપણા શરીર ઉપર આપણને કેવી અસર કરે છે. પહેલા ભગવાન શ્રી કૃષ્ણે આપણને સંક્ષિપ્તમાં તો સમજાવી દીધું કે એ આપણને કેવું આપણું પોષણ આપે છે, કેવું બળ આપે છે, કેવા કેવા એનાથી રોગ થાય છે, અથવા કેવી કેવી રીતે એની બધી દશા થાય છે. તેમ છતાં આપણે આજના સંદર્ભમાં બી થોડું ઓર એનાલિસિસ કરીએ, કારણ કે આપણામાં કહેવત છે કે ભાઈ જેવું અન્ન એવો ઓડકાર. તો આ બધા ફૂડની આપણા શરીર ઉપર કેવી રીતે અસર થાય છે. પર્ટિક્યુલરલી આમાં હું થોડોક આપનો વધારે ટાઈમ લઈશ, અને જ્યારે હું કિડ્સના બેચ લેતો હતો ભગવદ્ ગીતા ઉપર, ત્યારે આ સ્લાઇડ ઉપર થોડો વધારે ટાઈમ આપતો હતો. કારણ કે નોર્મલી શું છે આજે આપણે જોઈએ છીએ કે બધા યંગ જનરેશન ને બધાને લોકોને શું છે આવા જે રજોગુણ વાળા ફૂડ છે ને એ ખાવાની વધારે હોય છે. એટલે કે જંક ફૂડ ને બધું, જેમ કે અહીંયા તમે ફોટો જોઈ શકો છો ચીટોસ નો, પ્લસ આવો એકદમ ગરમ ગરમ એકદમ તડકો નાખેલો ને એવો બધો ફોટો છે. અહીંયા આપણે જીભની ઉપર મરચું નાખેલું એકદમ તીખું તમતમતું ખાવાની બધી આદતો હોય છે. આ બધું જયારે ફૂડ ખાઈએ છીએ ને તો એ લોકોની બધાની મનસ્થિતિ ઉપર બધો બહુ અસર પડે છે. એકવાર એક એક્સપેરિમેન્ટલ માટે હું આપને પણ કહીશ, જેમ કે એકવાર આપણે રાતના આવું સ્પાઇસી ફૂડ કે એવું ખાઈને જોજો, અને પછી માળા કરવાની કોશિશ કરજો. એવું સવારે બી માની તમે એક્સપેરિમેન્ટ કરી શકો છો. સવારના ફૂડમાં તમે નોર્મલ ખાતા હોય એના કરતાં થોડું વધારે સ્પાઇસી ફૂડ ખાજો, અને પછી તમે માળા કરવાની કોશિશ કરજો, અથવા બપોરે સુવાની કોશિશ કરજો. કાં તો નીંદર નહીં આવે, કાં તો પછી તમે માળા પણ આપણને બરાબર થઈ નહીં શકે. તો આ પણ આપણને એના ઉપર બહુ ઇમ્પેક્ટ પડે છે આવા બધા ફૂડ ખાઈએ છીએ ત્યારે. અને જો સરસ મજાનું આવું સતોગુણી ફૂડ ખાધું હોય તો એ પણ આપણને સરસ મજાનું સુખ અને શાંતિ અને તૃપ્તિ, એટલે કે સંતોષ ને બધું આપે છે. અને આપણું બળ, સ્વાસ્થ્ય ને બધું બી વધારે છે. આપણું જીવન બી આપણે શુદ્ધ અને બધું થાય છે. અને આની સાથે સાથે હું પર્ટિક્યુલરલી ચિલ્ડ્રન્સને કહેતો હતો કે સાત્વિક તમારે આ ફૂડ બધાને એવોઇડ કરવા માટે, જેમ કે આજે ચીટોસ ને આ જે લેઝ ને આ જે બધું હોય છે, કુરકુરે ને બધું જે હોય છે, એનો તમે ભાવ એકવાર કમ્પેર કરજો, અને એની સાથે તમે કાજુનો કિલોનો ભાવ કમ્પેર કરજો. તો કદાચ હોઈ શકે કે ક્યારેક ક્યારેક તમે ડ્રાય ફ્રૂટ્સમાં જે બધી અલગ અલગ આઈટમ હોય છે ને, એ કોકોક આઈટમ આ બધી ચીજો કરતા છે ને સસ્તી હોય છે. ઇવન ખજૂર ની બધું બી એમાં આવી જાય. તો જસ્ટ એક તમે આપણે ચીટોસ ને લેઝ ને બધું ખાતા હોય એને તમે જસ્ટ રિપ્લેસ કરી દો, જેમ કે સોલ્ટી કાજુ છે, સોલ્ટી બદામ છે, અથવા એક બે ખજૂરના ઓલા જે છે આપણે, તો કેટલું સરસ આપણે થઈ જાય. તો આ રીતે એ લોકોને હું કહેતો કે જો આપણે કરીએ તો આ ફૂડને એવોઇડ બી કરી શકીએ, અને સાથે સાથે આપણે એને રિપ્લેસ બી કરી દીધું કહેવાય સાત્વિક ફૂડથી. તો આ રીતે આપણે એ લોકોને જેમ કે પીઝા, બર્ગર ની બધું ખાવાનો ઘણો એવો શોખ હોય છે. તો આજે પીઝા, બર્ગર ની બધી જે મેંદાની બધી આઈટમ હોય છે એને પણ એ લોકો બીજી એવી કોઈક સારી રીતે આપણે એનાથી રિપ્લેસ કરી શકે. તો એના માટે હું લોકોને કહેતો કે સાત્વિક ફૂડ એટલે કે એસ ઉપરથી છે. તો એસ ઉપરથી જેમ કે આપણે સૂપ, સલાડ અને સ્પ્રાઉટ્સ, જો 3 ચીજ આપણે આપણા ફૂડમાં ઇન્ક્લુડ કરી દઈએ તો બહુ સરસ રીતે થાય. જેમ કે સૂપ, આજે કેટલા અલગ અલગ ટાઈપના બધા સૂપ આપણે થાય છે. ટોમેટો સૂપ, કોર્ન સૂપ, વેજીટેબલ સૂપ, મિક્સ વેજીટેબલ સૂપ ને બધા અલગ અલગ ટાઈપના સરસ મજાના સૂપ આપણે કરી શકીએ. એવી રીતે સલાડ આપણે એમાં ગ્રીન વેજીટેબલ્સ, બધા ગ્રીન સલાડ્સ એ બધા છે, કાકડી, ટમેટા, બીટ, ગાજર, મૂળો, આ બધું આપણે ઇન્ક્લુડ કરીને પત્તાકોબી ને બધાનું સરસ મજાનું આપણે સલાડ બનાવી શકીએ. અને સ્પ્રાઉટ્સ એટલે કે બધા કઠોળને આપણે બાફીને કે થોડો ઘણો એમાં નિમક ને આ તે થોડુંક નાખીને થોડુંક ટેસ્ટી બનાવવા માટે આપણે હલકો સો મસાલો નાખીને બી આપણે, અને જો એમને ખાઈ તો ઓર સારું. આ બધા આપણે મગનું પાણી છે, આ બધું કરીએ આપણે તો એ આપણા સરસ મજાનું સાત્વિક ફૂડ થઈ જાય. એટલે હું લોકોને કહેતો કે ભાઈ એસ ઉપરથી તમે એ રીતે યાદ રાખી લ્યો, સૂપ, સલાડ અને સ્પ્રાઉટ્સ, તો તમારું સાત્વિક ફૂડ થઈ ગયું. અને સાથે સાથે જો તમે એમાં થોડુંક હજી એડ કરી દો કે ભાઈ ગ્રીન વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ, તો પછી નથિંગ લાઈક ધેટ. અને હજી જો તમને થોડું ઘણું, તમે બધા બાળકોની બધા છો
તો દિવસમાં 1 ટાઈમ કા 2 વાર તમે દૂધ પીવાની બી જો હેબિટ રાખો તો આ જો ફૂડ તમે લ્યો આખા દિવસમાં તો આનાથી વધારે સારું કોઈ ફૂડ છે નહીં. તમને લોકોની યાદશક્તિ ને આ ને તેને બધું બહુ સરસ થશે, તમારી હેલ્થ સારી રહેશે, તમારી બાકી બધી જે ઇમ્યુનિટીઝ આ બધું જે છે એ પણ બધું બહુ સરસ રીતે ડેવલપ થશે. ઇવન આ બધી જ્યારે બીમારીઓ ને બધું જે ચાલે છે એનાથી પણ તમે પોતાની જાતને પ્રોટેક્ટ કરી શકશો. તો આ રીતે એ લોકોને હું એડવાઇસ આપતો. હવે એ એડવાઇસ થોડી ઘણી આપણને જો એપ્લિકેબલ થતી હોય તો એમાંથી આપણે પણ થોડું ઘણું આપણે લર્નિંગ લઈ શકીએ છીએ. તો આ રીતે આપણે સમજીએ હવે કે સાત્વિક ફૂડ આપણે બને ત્યાં સુધી ગ્રહણ કરવું જોઈએ અને ત્યાં સુધી આપણે આ બધા રજોગુણને આપણે ફૂડ વાળાને એવોઇડ કરવું જોઈએ. અને ડેફિનેટલી તમોગુણ વાળું જે આ ફૂડ છે આની સામે તો આપણે જોવાનું બી નથી. આપણે એને ટોટલી આઉટરાઇટ ડિસ્કાર્ડ કરી દેવાનું છે. તો હવે આપણે જોઈએ કે આ ફૂડ આપણે જે ખાઈએ છીએ અથવા જે ખોરાક લઈએ છીએ અથવા જે અન્ન જે આપણે લઈએ છીએ આપણે અંદર જે નાખીએ છીએ એની આપણી મન અને આપણા શરીર ઉપર કેવી રીતે અસર પડે છે. તો એટલા જ માટે કહેવાય છે કે ભાઈ યુ આર વોટ યુ ઇટ, મેક હેલ્ધી ચોઇસીસ. એટલે કે આપણે જે ખાઈએ છીએ એ જ આપણે બનીએ છીએ. એટલે કે આપણે જે ખોરાકનો ઉપયોગ કરીએ છીએ તે 3 ઘટકોમાં પહેલા વહેંચાયેલો હોય છે. સૌપ્રથમ આપણે સૌથી મોટો ઘટક આપણે પેલા ચાવીને ખાઈએ છીએ, જેમ આપણે ગયા અધ્યાયમાં 15મા અધ્યાયમાં જોયું હતું કે 4 રીતે આપણે ફૂડને આપણે ગ્રહણ કરીએ છીએ. અને એ ગ્રહણ કર્યા પછી આપણા જઠરાગ્નિમાં જાય છે, જેમાં આપણે જઠરાગ્નિ છે અને એ બધી આપણી પાચન ક્રિયામાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને મદદ કરે છે. તો એ બધી આખી પાચન ક્રિયાને બધું થઈ ગયા પછી એમાંથી જે એકદમ કચરા ટાઈપનું હોય, જે કાંઈ કામનું ન હોય, એ બધું આપણે એકદમ સોલિડ ફૂડ તરીકે જેમ બહાર નીકળી જાય છે. એટલે કે આપણે હોઈ શકીએ સ્ટૂલ એટલે કે પોટી તરીકે બધું નીકળી જાય છે. પછી આવે છે મધ્યમ ઘટક. મધ્યમ ઘટક શું? આપણા શરીરની અંદર જે માંસ, હાડકા, બ્લડ આ તે બધું જે છે એની અંદર બધું સમાઈ જાય છે અને એ પ્રમાણે આપણું બોડીને આસ્તે આસ્તે વિકસિત થાય છે અને બિલ્ડઅપ થાય છે. અને જે સૂક્ષ્મ ઘટક એટલે કે નાનામાં નાનું ઘટક છે એ આપણે મન અથવા ચેતના ઘટકોમાં સમાઈ જાય છે. એટલે કે આપણા મન અને એ પ્રમાણે જીવમાં આપણે એ ફૂડ આપણે સ્ટોર થઈ જાય છે. એટલા માટે આપણા મન ઉપર આપણે ખાધેલું બહુ સરસ રીતે અસર કરે છે. તો આ ચીજ જો આપણે સમજી લઈએ તો આપણને આપણી લાઈફમાં આપણે શ્રદ્ધા બી કેળવવાની છે ને, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે ખાવાથી શરૂઆત કરી છે. હવે આપણે ખાવાથી લઈને ભગવાન શ્રી કૃષ્ણ આપણને યજ્ઞ, તપ, દાન સુધી આખી જર્ની કરાવવાના છે કે આ રીતે તમારી આખી શ્રદ્ધા કેળવાશે. કારણ કે આ જર્ની એવું નથી કે આ બહુ શોર્ટ જર્ની છે. શ્રદ્ધા આપોઆપ નથી જાગતી, રાતોરાત નથી જાગતી, કે ઇન્સ્ટન્ટ નથી કે આમ ચલો હવે મારે ભગવાનની ભક્તિ કરવી છે, હવે હું ભગવાનની ભક્તિ કરું. તો એવી રીતે નથી થતું. આ બધી ચીજ આપણે પોતે કેળવવી પડે છે, પોતે આપણે ડેવલપ કરવી પડે છે. અને એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણે કીધું જે પ્રમાણે આપણને 3જા શ્લોકમાં આપણે બહુ સરસ રીતે સમજી ગયા એ કેવી રીતે વિકસિત થાય છે, એ આપણે ડેવલપ કરવી પડે છે. વિકસિત એટલે ડેવલપ, કોઈ રાતોરાત નથી થતી. તો ખાવાથી આપણે શરૂ કરી, આ રીતે આપણે ખાવાની આપણી હેબિટ છે. પછી હવે આજે એક સિમ્બોલિક ફોટો છે, જેમ કે કોઈ આજે બધા બર્ગર ની બધા ખાતા હોય તો આવી રીતે એનો આગળનો અને પાછળનો ભાગ નીકળેલો હોય, આખા કડંગા લાગતા હોય. અને જો કોઈ માની લાવા ગ્રીન વેજીટેબલ્સ બ્રોકોલી ખાતા હોય તો સરસ મજાનું એકદમ સ્લિમ બોડી હોય અને બધા એકદમ સરસ મજાનું એનું બોડી ને બધું હાર્ટ મસલા બધું મસલ્સ ને બધું બનેલું હોય. અને આ જ કન્ટિન્યુઅસ આપણે યંગસ્ટરમાં આવા સારી ફૂડ અને ખરાબ ફૂડ વચ્ચે ફાઇટિંગ ચાલતી રહેતી હોય છે. તો આપણે બને ત્યાં સુધી આપણા છોકરાઓને બી આવી રીતે ગ્રીન વેજીટેબલ્સમાં ને બધામાં આપણે એટલે કે એસ ઉપર સૂપ, સલાડ, સ્પ્રાઉટ્સ, ગ્રીન વેજીટેબલ્સ ને બધું કરવું જોઈએ. હવે આવે છે કે ભાઈ આપણે જે પ્રસાદ ગ્રહણ કરીએ છીએ અથવા તો આપણે ઘરે જે ખાવાનું બધું બને છે એ પણ આપણે કેવી રીતે બનાવવું જોઈએ, કેવી રીતે પીરસવું જોઈએ, કેવી રીતે ગ્રહણ કરવું જોઈએ એ આપણે જોશું. તો કૃષ્ણ ભગવાન માટે ભોગ તૈયાર કરી રહ્યા છીએ ત્યારે આપણે શું છે સારી સભાનતા સાથે રસોઈ બનાવેલી છે. આપણું મન, માઇન્ડ બધું આપણે એમાં પૂરેપૂરું 100% આપવાનું છે. એમ નહીં કે હવે આપણે મરચું વધારે, મીઠું ઓછું, આ ઓછું, આ ભૂલી ગયા, એવું બધું થઈ ન થવું જોઈએ. કૃષ્ણને પ્રેમ અને અવતરણ સાથે ઓફર કરે છે. આપણે ડેફિનેટલી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ માટે બધી જે વાનગીઓને બધું બનાવતા હોઈએ ત્યારે આપણે પૂરેપૂરું આપણે મન અને એવી રીતે લગાડીને આપણે સરસ મજાની વાનગી બનાવીએ. કારણ કે તો જ ભગવાનને પણ પસંદ આવે અને એને પણ ગમે. અને એ જ પછી વાનગી આપણે પ્રસાદ રૂપે આરોગીએ છીએ. પછી ઓફર કરવા માટે બી આપણે સારો મૂડ હોવો જોઈએ. જ્યારે આપણે કોઈને પણ પીરસતા હોઈએ છીએ અથવા ભગવાનને બી આપણે પીરસતા હોઈએ છીએ, ભગવાનને અર્પણ કરતા હોઈએ છીએ, ત્યારે બી આપણો મૂડ સારો હોવો જોઈએ. અને કૃષ્ણ પ્રસાદનું જ્યારે આપણે પ્રસાદ ગ્રહણ કરતા હોઈએ ત્યારે આપણે હંમેશા એને રિસ્પેક્ટફુલી અને સન્માન આપીને કરવું જોઈએ. એવી જ રીતે જેમ આજકાલના બાળકોને શું છે ઘણી વાર આદત હોય છે કે ડાઇનિંગ ટેબલ ઉપર બેસી ગયા, થાળી સામે આવી નથી, આમાં મોબાઈલ જોતા હોય અને ખાતા હોય. શું ખાતા હોય ને એને પોતાની કઈ ખબર જ ન હોય.
બસ એવી રીતે. તો આ રીતે આપણે છે ને અન્નનું અપમાન કરીએ છીએ. તો આપણે અન્નનું અપમાન બી એવી રીતે ન થવું જોઈએ. એકબીજાની જગ્યાએ સરસ રીતે બેસી શાંતિથી ભગવાનનું નામ લઈને, ભગવાનને હાથ જોડીને, આપણે એને અર્પણ કરીને આપણે આપણો પ્રસાદ ગ્રહણ કરવાનો અથવા તો આપણું જમવાનું આપણું હોવું જોઈએ. ચોપડી વાંચતા વાંચતા કે ન્યૂઝપેપર જોતા જોતા કે ટીવી જોતા જોતા આપણે ગમે ત્યાં લઈને આપણે બેસી ગયા અને ખોળામાં થાળી બાળી લઈને આપણે બેસી ગયા ને આમ ખાતા હોઈએ, આમ ટીવી જોતા હોય ને આમ ખાતા, આમાં શું અસર થવાની આપણને? તો આવી રીતે આપણે બી ન કરવું જોઈએ. એટલે સન્માન આપણે રિસ્પેક્ટ આપીને ખાવું જોઈએ. અને કૃષ્ણ પ્રસાદ લેવાના બધાના પરિણામો બી બધા આપણને બહુ સરસ મળે છે. હવે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ખાવાનું સરસ રીતે સમજાવે છે. હવે આવે છે આપણા યજ્ઞ ઉપર કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને આ ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. એટલે કે સૌથી પહેલા આપણે યજ્ઞ તો કરવાનો છે. યજ્ઞ એટલે કે શું? આપણે આપણી ઇન્દ્રિયોને વશમાં કરવાની છે, ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવાનો છે, ઇન્દ્રિયો પર પ્રભુત્વ મેળવવાનો છે, ઇન્દ્રિયના જે બધા વિષયો છે એને બધી આસ્તે આસ્તે ભૌતિક દુનિયામાંથી પાછા ખેંચવાના છે. એ બધો આપણો યજ્ઞ થઈ ગયો. હવે આ યજ્ઞ જે આપણે છે ને આપણે એઝ અ મેટર ઓફ ડ્યુટી એટલે કે કર્તવ્ય સમજીને કરવાનો છે, નહીં કે ખાલી કરવા ખાતર કરવાનો છે. કારણ કે આપણું અલ્ટિમેટ કર્તવ્ય ઈ જ છે આપણે. અને ડેફિનેટલી સાથે સાથે આપણે ફળની આકાંક્ષા રાખ્યા વિના આપણે કરવાનું છે. આ બધાને આપણે કહી શકીએ કે આપણું સાત્વિક યજ્ઞ છે. જેમ કે અહીંયા માળા જપવાનો ફોટો છે, તો આપણે જેમ દિવસની 2, 4, 6 જેટલો નિયમ લીધો હોય અને 16 માળાનો જો જપતા હોઈએ, નિયમ લઈને કરતા હોઈએ તો ડેફિનેટલી આપણે સર્વોચ્ચ છે. અને આ રીતે જો જયારે માળા આપણે જપતા હોઈએ ત્યારે આપણે કોઈ બી ફળની આપણે આશા નથી રાખવાની. એ ભગવાન હું 16 માળા કરું છું, મારું આ કામ પૂરું કરી દેજો, મારું ઓલું કામ પૂરું કરી દે, એવી રીતે નહીં. ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો. અને ડેફિનેટલી આપણે 16 માળા મારે કરવી છે એટલે કરવી છે. આપણું કર્તવ્ય સમજીને આપણે ભગવાનની સ્તુતિ કરી લીધી, પ્રાર્થના કરી લીધી અને સરસ મજાના શાંત મનેથી આપણે કરી લીધો. આપણો દિવસ એટલો સરસ જશે ને કે કોઈ જાતનું કઈ આપણને કઈ હશે જ નહીં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને સાત્વિક યજ્ઞ કહેવાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આવશે રાજસી યજ્ઞ ઉપર. પરંતુ હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્વયી લાભ કે માત્ર ગર્વ ખાતર કરવામાં આવે છે તેને રજોગુણી જાણ. હવે આના સંદર્ભમાં હું છે ને આપણને એક એક્ઝામ્પલ આપીશ. જેમ કે માની લો કોઈ કે પોતાનું નવું ઘર લીધું હોય અથવા નવો બંગલો બનાવ્યો હોય કે કન્સ્ટ્રક્ટ કર્યો હોય, એ લોકો ઘણીવાર શું છે આપણે કે ભાઈ વાસ્તુ પૂજન ને બધું કરે છે, ગ્રહ શાંતિ કરે છે, અલગ અલગ આપણે કોઈક ગાયત્રી મંત્રનો પાઠ કરે છે કે કોઈક કીર્તન કરે છે, એવું બધું કંઈક ને કંઈક કરતા હોય છે. તો હવે એ બધા પાછળ શું છે, એ લોકોના તમે જોશો ને ક્યારેક ક્યારેક મેઇન બેક ઓફ ધ માઇન્ડમાં એ લોકોનું ઇન્ટેન્શન શું હોય છે કે ભાઈ જે પોતે આહલાદક ફ્લેટ લીધો છે, સરસ મજાનો 3-4 બેડરૂમ એકદમ પોશ એરિયામાં ને બધું સાઉથ ઓપન વાળો ને આ અથવા તો પોતે બંગલો ને બધું બનાવ્યું છે ને એ દેખાડવાનો હેતુ હોય છે. અને યજ્ઞ ખાલી એક આગળના દેખાવા એટલે નામ પૂરતો રહી જાય છે. અને પછી જે બધા લોકો આવે છે પોતે તો યજ્ઞમાં ઘણીવાર એ લોકો કપલ બેસતા બી નથી અને બસ ખાલી મહેમાન આવ્યા ને આગતા સ્વાગતા, આ જો આ ફ્લેટ આ છે ફૂલ્લી માર્બલ છે, આમ છે, આ ફર્નિચર મેં વાંચી લીધું, આ વાંચી લીધું, એટલે બધામાં કોઈ પ્રશંસા કરે, ઓહ આ તો મને વાહ અહીંયાથી બહુ સારું મળી ગયું ને આવી રીતે. આ જ બધી ચીજમાં હોય છે. એટલે કે શું છે કે બધા જે યજ્ઞ અમુક દુન્વયી લાભ, એટલે કે દુન્વયી લાભમાં શું કંઈક ને કંઈક એવું અથવા તો ગર્વ ખાતર, એટલે કે બેનિફિટ લેવા અને પોતે પોતાનું પ્રાઇડ અનુભવે છે. ઓહ મેં આટલો સરસ ફ્લેટ લીધો, મેં આટલો સરસ બંગલો બનાવ્યો. એટલે આવા માટે એ લોકો યજ્ઞનું નામ પાછળ એ રીતે કરતા હોય છે. તો ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે એ રજોગુણી છે, આની કોઈ ગતિ નથી, આ બધું અહીંયા જ ખતમ થવાનું છે આવા ભાવથી જો કરેલું હોય તો. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને તમોગુણ ઉપર કહે છે કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તેને તામસી યજ્ઞ કહેવાય છે. હવે તામસી યજ્ઞ અહીંયા એક આપણે શોર્ટ સ્ટોરી જોઈ લઈએ. અહીંયા આપણે આ શું છે, ભસ્માસુર છે. હવે ભસ્માસુર ભગવાન શંકરની ભક્તિ કરતા હતા. તો પેલા તો તમે જોઈ શકો છો એના શરીર ઉપર અલગ અલગ જગ્યાએ લોહી નીકળેલું છે અને બધું. તો એ પેલા અંગો કાપી કાપીને એમાંથી લોહી મને બધું માંસ ને બધું કાઢીને એની આહુતિ આપતા હતા ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે. ભગવાન શંકર પ્રસન્ન નથી થતા. પછી પોતે શું કરે છે, એના પોતા અંગ ઉપાંગ કાપે છે, પેલા આંગળીઓને કાપે છે, એવું બધું કાપીને પછી એની આહુતિ આપે છે. તો બી ભગવાન શંકર પ્રસન્ન નથી થતા. પછી લાસ્ટમાં જેને પોતાના ગરદન ઉપર છરી લગાવે છે અને પોતાનું ગરદન કાપીને હોમવા જાય છે, આહુતિ દેવા જાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે કે ભાઈ તું તારું આહુતિ આમાં શું કામ આપસ, તારું ગરદન કાપીને આહુતિ શું કામ આપસ? તો કે ના, મને તમે વરદાન આપો, મને તમારા તરફથી વરદાન જોવે છે. તો ભગવાન શંકર કહે છે અચ્છા ઠીક છે, ચલ વરદાન આપીશ તને, પણ
તું તારો આ બધું આહુતિ આવી રીતે તો ગાંડપણ ન કર. તો આ પેલા કે છે ના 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 ના, તમને પેલા વચન આપો, તમને વરદાન આપશો જ. ઓલા કે છે અચ્છા ભાઈ ઠીક છે, આપ્યું, કારણ કે હતો તો અસુર, થોડો ઘણો એવું ડર હતું, પણ એ પ્રમાણે ઠીક છે ચાલ ભાઈ તો આહુતિ આપસ, એના કરતા ચાલ તને વરદાન આપી દો એ પ્રમાણે. અને એ પ્રમાણે પછી વરદાન માંગે છે ભગવાન શંકર પાસેથી કે ભાઈ હું જેના માથા ઉપર હાથ મૂકું ને એ ત્યાંનો ત્યાં ભસ્મ થઈ જાય અથવા બળી જાય. ભગવાન શંકર કહે છે કે લે ભાઈ આ લે વરદાન લઈ લે. ઓકે, વરદાન આપે છે. હવે આ ભસ્માસુર એટલે કે એનું નામ જ એટલા માટે એનું ભસ્માસુર પડ્યું હતું. કોઈ આવા શાસ્ત્રોમાં તો આવું બધું લખેલું નથી કે આવા યજ્ઞ કરો અને આવી રીતે કરો, અને આમાં કોઈ વેદ મંત્રનું ઉચ્ચારણ બી કઈ છે નહીં, કોઈ પૂર્વ તેને દેખાતો નથી, કોઈને કઈ દક્ષિણ આપવાનો તો પછી કોઈ સવાલ જ નથી, અને આ રીતે યજ્ઞ કરે છે. હવે જેવો એને વરદાન પ્રાપ્ત થઈ જાય છે, સૌથી પહેલો એક્સપેરિમેન્ટ ભગવાન શંકર ઉપર જ કરવા માંગે છે. એને કે છે હું તમારા માથા ઉપર હાથ મૂકવા માંગુ છું, જોઉં છું તમે ભસ્મ થાવશો કે નહીં. હવે ભગવાન શંકર ત્યાંથી ભાગે છે, વિષ્ણુજી પાસે જાય છે, એમનું શરણાગતિ લે છે, એમને કહે છે કે મને હવે તમે બચાવો. ત્યારે પછી વિષ્ણુજી ભસ્માસુરનો વધ કરે છે અને શંકરજીને બચાવે છે. તો આ રીતે સ્ટોરી હતી. તો આવી રીતે પણ આજે ઘણા લોકો આવી રીતે આમ યજ્ઞ જો કરતા હોય તો એ બધું આખું અસુરી યજ્ઞ જ કહેવાય. હાલાકી આવા યજ્ઞ અત્યારે મળતા નથી આપણને જોવા, પણ જસ્ટ આ સ્ટોરી દ્વારા આપણે સમજો કે આવા અસુરી અથવા તામસી યજ્ઞ બી ત્યારે પ્રમાણે થતા. હવે ભગવાન શ્રી કૃષ્ણ યજ્ઞ પછી આપણે આવશે તપ ઉપર. તપ ઉપર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ છે. હવે ડેફિનેટલી આપણે ભગવાન શ્રી કૃષ્ણ તપમાં બી આપણને 3 ટાઈપનું તપ બતાવશે. શારીરિક તપ બતાવશે, વાણીનું તપ બતાવશે અને આપણા મનનું તપ બતાવશે. તો સૌ પ્રથમ આપણને શારીરિક તપ કહે છે, એટલે કે આપણે એમાં સરળતા, પવિત્રતા અને બ્રહ્મચર્ય, અમુક ઉંમર પછી આપણે બ્રહ્મચર્ય પાલન કરવું જોઈએ, અને અહિંસાને આપણે સરસ રીતે જાણી ગયા છે શેની ડેફિનેશન છે અહિંસા. અને આપણા જે પરમેશ્વર, ગુરુ ને બધા જે છે આપણે થોડી ઘણી એની વડીલોની પૂજા કરવી અને એ લોકોને રિસ્પેક્ટ બોલાવવા, અને દૂર રહેતા હોય તો એ પ્રમાણે આપણે થોડું ઘણું વાતચીત કરી લેવાનું. એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા કહે છે. પછી હવે આવે છે ભગવાન શ્રી કૃષ્ણ આપણા વાણીના તપ ઉપર કે ભાઈ સત્ય, પ્રિય લાગે એવા હંમેશા સાચું બોલવાનું. અહીંયા જેમ કે યુધિષ્ઠિર મહારાજનો ફોટો છે, કહેવાય છે કે પૂરી લાઈફમાં ક્યારે અસત્ય નહોતા બોલ્યા, એકવાર ફક્ત અર્ધ સત્ય બોલ્યા હતા. અસત્ય નહોતા બોલ્યા, ફક્ત અર્ધ સત્ય બોલ્યા હતા મહાભારતના યુદ્ધમાં, જ્યારે નરોવા કુંજરોવા કહે છે ત્યારે. એટલે કે સાચું બોલવાનું, પ્રિય લાગે એવા, બીજાને સારું ગમે એવું, હિતાવ અને એના હિત માટે હોવું જોઈએ એવી રીતે. જો ક્યારેક આપણને એવું કઈ લાગે તો આપણે ચૂપ રહી જવાનું, પણ આપણે બને ત્યાં સુધી એવી રીતે નેગેટિવ લેંગ્વેજ કે આપણે વાપરવાની નહીં. ચૂપ રહીને આપણે બી સામેવાળું ઓટોમેટિકલી સમજી જાય. અને બીજાને ઉદ્વેગ એટલે કે એને એક્સાઇટ નહીં કરવાનું, ન પમાડનારા વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોના નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. આ બહુ સરસ ચીજ છે. અહીંયા કે માની લો આપણે આ બધું ચીજ કરતા હોઈએ તો બરાબર છે, પણ છતાંય આપણને અહીંયા ઓલ્ટરનેટિવ મળી જાય છે, તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા. આખો દિવસ આપણે આપણો પાઠ જ કરતા હોઈએ, રામ નામ ભગવાનનું જપ કરતા હોઈએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે નો મંત્ર જ આપણા મોઢામાં હોય તો આવી બધી આપણી ઓટોમેટિકલી આપણી વાણીનું તપ ત્યાં જ આપણે કમ્પ્લીટ કરી લીધું કહેવાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. તો પછી આપણે બીજાને એવા બધા વચનો બોલવાનું ને બધામાંથી આપણે ઓટોમેટિકલી આપણે ડિટેચ થઈ જઈએ છીએ. તો કાં તો આપણે ગ્રંથોનું પાઠ કરવાનું અથવા કન્ટિન્યુઅસ આપણે મંત્રનું ઉચ્ચારણ કરતું રહેવાનું. એ આપણું થઈ ગયું વાણીનું તપ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે ભાઈ આપણે મનનું તપ કેવી રીતે થાય છે. એ સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. એટલે કે આપણી મનની શાંતિ માટે આપણે શું કરવાનું, તો કે સંતોષ, કે ભાઈ જે છે ને બધું બરાબર છે, જે થાય છે બધું ભગવાનની મરજીથી થાય છે, જે થાય છે બધું સારું થાય છે, જે થવાનું છે બધું સારું થવાનું છે. આવી ટાઈપનો જો આપણે સંતોષ કેળવી લઈએ ને તો એ આપણા મનનું તપ છે. સરળતા, સિમ્પ્લિસિટી, ઓકે બરોબર છે. ગાંભીર્ય, સિરિયસ, એટલે કે આપણે સિરિયસ એના માટે રહેવાનું તો કે આપણા લક્ષ્યની પ્રાપ્તિ માટે, કે ભાઈ આપણે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરવી છે, એના માટે આપણે સિરિયસ રહેવાનું. અને એ સિરિયસ આપણે કેવી રીતે રહી શકીએ, તો કે આપણે હંમેશા આપણા આત્મસંયમ રહી શકીએ તથા જીવનની શુદ્ધિ. અને જેવી રીતે આપણે આત્મસંયમ રહીએ તો આપણે ઓટોમેટિકલી જીવનની શુદ્ધિ થવાની જ છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણા મનનું તપ છે આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 17મા શ્લોકમાં જણાવે છે દુન્વયી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક તપ કહેવાય છે. સાત્વિક તપ કહેવાય છે.
તો આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ ચીજ જણાવે છે કે ભાઈ આપણે કોઈ ચીજની આપણે ફળની લાલસા નથી રાખવાની અથવા ફળની ઈચ્છા નથી રાખવાની. એટલે કે દુન્વય લાભની ઈચ્છા ન કરનારા અને કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય, એટલે કે ભગવાનની પ્રાપ્તિ માટે જ આપણે કન્ટિન્યુઅસલી એની ભક્તિમાં જ પરોવાયેલા રહેવાનું છે. દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક, અને સાથે સાથે એડ બી કરે છે કે દિવ્ય શ્રદ્ધાપૂર્વક, એટલે કે દૈવી ગુણોની સાથે સાથે શ્રદ્ધા જો કેળવેલી હોય તો એ આપણે સાત્વિક શ્રદ્ધા કહેવાય અને સાત્વિક તપ બી ગણાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 કેરેક્ટરિસ્ટિક્સ અહીંયા વર્ણવે છે કે જેથી કરીને આપણે આપણું જે તપ છે એને સાત્વિક તપ આપણે ગણાવી શકીએ. હવે આ રીતે આ તપમાં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આપણે અહીંયા અલગ અલગ ગોવર્ધન પરિક્રમા, વૃંદાવન પરિક્રમા, માયાપુર પરિક્રમા બી બધી આવેલી છે. તો ભગવાનના ધામોમાં જવું, ભગવાનના માટે ત્યાં આપણે થોડી ઘણી તપસ્યા એટલા માટે કરવી હોય છે કે ભગવાનના ધામમાં જઈએ ત્યારે ઘણી બધી જગ્યાએ આપણને બધી સુખ સગવડોને બધી મળતી નથી જે પ્રમાણે આપણે ઘરમાં હોય છે. ક્યારેક ક્યારેક આપણે બધાને મ્યુટ કરી દઉં છું. પ્લીઝ આપ બધાને મ્યુટ કરી દેજો પોતપોતાને. કે ભાઈ ક્યારેક ક્યારેક આપણે ભગવાનના ધામમાં જઈએ છીએ, એવી બધી આપણને માની લો 5 સ્ટાર ટાઈપની બધી જે ક્યારેક ક્યારેક આપણે ઘરમાં ભોગવતા હોઈએ એવી સગવડો નથી મળતી. તેમ છતાં બી આપણે બધાની સાથે એડજસ્ટ કરીને આપણે કારણ કે આપણો મેઇન મોટિવ શું છે? ભગવાન આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ, ભગવાનને આપણે મેળવવા માટે આવ્યા છીએ અને ભગવાનને દર્શન કરીને આપણે એની સ્તુતિ અથવા પ્રાર્થના કરવા માટે આવ્યા છે, નહીં કે આ બધી એમ્યુનિટીઝ અને સુખ સગવડો ભોગવવા માટે. તો આ રીતે પણ જ્યારે આપણને પ્રમાણે મોકો મળે છે આપણે એનો લાભ ઉઠાવવો જોઈએ. અત્યારે જેમ કે આપણે ઇસ્કોન બેંગલુરુ દ્વારા જ ઓક્ટોબર મહિનામાં માયાપુરની યાત્રા ઓર્ગેનાઇઝ કરી હતી. ઘણા બધા ભક્તો જોઈન થયા હતા અને એમાં સરસ લાભ મેળવ્યો હતો. એવી જ રીતે હવે આ ફેબ્રુઆરીના એન્ડમાં અને માર્ચના બિગિનિંગમાં, એટલે કે કંઈક 24 ફેબ્રુઆરીથી 2 માર્ચ સુધીમાં વૃંદાવનની પરિક્રમા આપણે મંગળૂર દ્વારા જ આપણે ઓર્ગેનાઇઝ થઈ જવા રહી છે. તો જેને એનો લાભ લેવો હોય એ પણ લઈ શકે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 18મા શ્લોકમાં, જે તપ દંભપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી રજોગુણી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. હવે આના સંદર્ભમાં એક આપણે એક્ઝામ્પલ આપીશ કે આજે ઘણીવાર આવું તપ છે ને આપણે ઘણીવાર જોવા મળે છે. એટલા માટે આપણે એક એક્ઝામ્પલ લઈએ, જેમ કે પોલિટિશિયન્સ લોકો ઘણીવાર શું હોય, કોઈ એક પર્ટિક્યુલરલી પાર્ટીને એને બિલોંગ કરતા હોય તો હવે એ કોઈ એના મનગમતું થતું હોય કે ન થતું હોય અથવા કોઈ પોતાની મરજી પૂરી કરવા માટે હોય એના માટે શું અનશન લઈને બેસી જાય, ઉપવાસ ઉપર ઉતરી જાય. તો આ રીતે અહીંયા છે કે એ જે ટાઈપનું જે તપ કરે છે એ ટોટલી રાજસી તપ છે. કારણ કે એમાં તમે જોજો અહીંયા જેટલા બી ગુણો વર્ણવેલા છે એ બધા ગુણો આપણે એની સાથે આપણે કનેક્ટ કરી શકીએ છીએ. સૌથી પહેલા તો શું? દંભપૂર્વક. હવે ઉપવાસ કરવા બેઠા હોય એટલે પોતાની એક જગ્યાએ પોતે ધામો નાખે, ત્યાં બધાને એના જે પાર્ટીના વર્કર ને બધા હોય બધાને બેસાડે અને એક બહુ મોટો આપણો જેને કે ને દેખાડો ટાઈપનું કરે અને પછી એમાં મીડિયાને બોલાવે અને મીડિયાને કે હવે આનું તમે બ્રોડકાસ્ટ કરો કે અમે લોકો અનશન ઉપર ઉતર્યા છે ને. એ બધું આ બધું દંભ છે. અને તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે, એટલે કે એ લોકોની પણ 3 ઈચ્છામાં રહેલી હોય છે. સત્કાર એટલે કે પોતાની ઈચ્છા પૂરી કરાવવા માટે, સન્માન એટલે કે બધા મને આવીને માનપાન આપે અથવા મારી પાર્ટીની પોપ્યુલારિટી થાય ને બધું, અને તેમજ પૂજા પામવા માટે કે બધા લોકો આવીને એની પૂજા કરે કે ના તમે તો આ બધું અનશન કરીને બહુ સારું કામ કરી રહ્યા છો, તમે અમને સપોર્ટ આપી રહ્યા છો, આવી રીતે છે ને એવી રીતે. એટલે આ રીતે કરવામાં આવે છે. તેને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે રાજસી રજોગુણી કહેવાય છે અને તે ચંચળ તથા અશાશ્વત છે. ચંચળ તો છે ડેફિનેટલી, ડિમાન્ડ પૂરી થઈ તો ઠીક છે, બીજી કોઈ ડિમાન્ડ ઉભી કરી દે, ન પૂરી થઈ તો પછી એમાં કંઈક ભેળસેળ કરી અને આમ તેમ કરીને ફીંડલું વાળીને શું કરી નાખી કઈ ખબર પડતી નથી આપણને. અને આ બધું ચીજ અશ્વાસત એટલે કે ટેમ્પરરી છે, પોતપોતાના બેનિફિટ માટે આવું તપ કરતા હોય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મૂર્ખામીને વશ થઈને આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓને વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. હવે આના સંદર્ભમાં બી છે ને આપણે એક થોડોક એક્ઝામ્પલ લઈ લઈએ કે આજની તારીખમાં બી ઘણા એવા રિલિજન છે કે જેમાં શું છે કે ભાઈ એટલા બધા કઠોર તપસ્યા વાળા તપ કરે છે અથવા ઉપવાસ કરે છે, જેમ કે 10 ઉપવાસ, 15 ઉપવાસ, 30 ઉપવાસ, બાપ રે બાપ કેટલા બધા ઉપવાસ. અને ઉપવાસ એ કેટલા આકરા ઉપવાસ. ઘણી વાર તો મેં સાંભળ્યું છે કે એમાં પાણી કે એ લોકો બી કઈ નથી લેતા. આ જે છે અલગ અલગ 2-4 એવા ધર્મ છે જેમાં બધી ઘણી વાર આખો મહિનો એ લોકો એવી રીતે કાઢી નાખે છે. તો આ બધી ચીજો છે ને આપણે શાસ્ત્રોની બધામાં વિધિમાં આપણે હોઈ શકે નથી લખેલું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મૂર્ખામીને વશ થઈ
અને આત્મ ઉત્પીડન માટે અથવા તો બીજાઓને વિનાશ કરવા માટે. એટલે કે આત્મ ઉત્પીડન એટલે શું કે ભાઈ એની અંદર જે આત્મા રહેલો છે ને એ પણ છે ને આ બધા ઉપવાસ ને બધાથી પીડાય છે. કારણ કે આપણી આત્માને બી તો કંઈક જોવે છે. જેમ આપણે જોઈ ગયા કે ભાઈ સૂક્ષ્મમાં સૂક્ષ્મ આપણા ફૂડનો ઘટક છે એ ક્યાં જાય છે તો કે મન અને આત્મા પાસે જાય છે. તો આ રીતે બી એ લોકોને ક્યાં, અને જ્યારે આપણે આટલા મોટા આકરા ઉપવાસ કરીએ, એક એક મહિના સુધી બધા કરીએ અને બસ એક આપણી આત્મા બી પીડિત થાય છે અને સાથે સાથે ઘણીવાર એની પાછળ એવો જે ઉદ્દેશ જે હોય છે ને એ બીજાઓને વિનાશ કરવા માટેનો અથવા હાનિ પહોંચાડવા માટેનો હોય છે. કે ભાઈ ચાલો હું આવા ઉપવાસ કરીશ એટલે કે ઓલાનું આવી રીતે એમ થશે, એનું ડિસરિસ્પેક્ટ થશે, એને કંઈક કરીને પોતાના હથિયાર હેઠા મૂકવા પડશે, એવું કંઈ કરવું પડશે. તો આ રીતે કે ભાઈ જે ફાયદાકારક ચીજ છે એનો ઓપોઝ કરવા માટે ખોટી રીતે ઓપોઝ કરીને બીજાને હાનિ પહોંચાડવા માટે આવા બધા તપ ને બધું કરવા વાળા હોય છે. તો આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ તમોગુણ વાળું તપ હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આવે છે, યજ્ઞ કર્યો આપણે ભગવાન શ્રી કૃષ્ણ, પછી આપણને તપ સમજાવ્યું. તપ હવે આવે છે દાન ઉપર, અને સૌ પ્રથમ આ બધાની ઉપર આવે છે આપણે અન્ન કેવું લઈએ છીએ. અને તપમાં બી આપણને ભગવાન શ્રી કૃષ્ણે 3 તપ સમજાવ્યા કે ભાઈ શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ. હવે આ છેલ્લે કેટલાક આપણે છઠ્ઠી ચીજ જે છે આપણે શ્રદ્ધા કેળવવા માટે જે દાન. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને દાન ઉપર સમજાવશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે દાન કર્તવ્ય સમજીને એટલે કે એઝ અ મેટર ઓફ ડ્યુટી કરવાનું છે એટલે કરવાનું છે, નહીં કે કોઈના કમ્પલ્સન હેઠળ કે નહીં ને કોઈના પ્રભાવ હેઠળ આવીને, કોઈની બદલાની આશા વિના, સાથે સાથે કોઈની આપણને એની સામે રિટર્ન અથવા કોઈ એક્સપેક્ટેશનની બી આશા વગર અથવા તો કોઈ ફળ પ્રાપ્તિની ઈચ્છા વગર. એ 3 કેરેક્ટરિસ્ટિક્સ આપણને બતાવશે. યોગ્ય સ્થાન એટલે કે પ્રોપર પ્લેસ છે, સમય એટલે કે પ્રોપર ટાઈમે, અને સુપાત્ર વ્યક્તિને એટલે કે પ્રોપર પર્સન એટલે કે પ્રોપર પ્લેસ, પ્રોપર ટાઈમ અને પ્રોપર પર્સનને અપાય છે ત્યારે તે સાત્વિક દાન ગણાય છે. હવે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ભાઈ દાન જે પણ છે એ પણ કરવું જરૂરી છે અને એ પણ એઝ અ મેટર ઓફ ડ્યુટી કરવું છે અને સાથે સાથે કોઈ ફળની આશા રાખ્યા વગર. અને એની સાથે આપણને એ પણ કહે છે કે ભાઈ પ્રોપર પર્સન, પ્રોપર ટાઈમ અને પ્રોપર પ્લેસે થવું જોઈએ, નહીં તો એ પછી એ સાત્વિક દાન નથી ગણાતું, જે આપણને રાસિક અને તમોગુણી દાન ગણાય છે એમાં આવી જાય છે. તો આપણે અહીંયા સમજી લઈએ પહેલા કે આપણે આવી ટાઈપનું સાત્વિક દાન કેવી રીતે કરી શકીએ અથવા કેવું આપણે આવી રીતે દાન આપીને એનો બી આપણે આધ્યાત્મિક જર્નીમાં આપણે એનો લાભ ઉઠાવી શકીએ. તો આના ઉપર હું થોડોક આપનો ટાઈમ લઈશ અને થોડું ઘણું મેસેજ બી પહોંચાડવા માંગુ છું. તો પ્લીઝ જરા મારી સાથે રહેજો. આમાં શું છે કે ભાઈ આજે આપણે એક એક્ઝામ્પલ લઈએ. આજે જેમ કે આ મંગલુરીનો આપણે અત્યારે 18 દિવસનો જે અલગ અલગ લેવલનો જે કોર્સ ચાલી રહ્યો છે એ ટોટલી ફ્રી છે. કોઈ જાતની આમાં ફીસ બીસ કે કાંઈ છે નહીં. પણ હવે આ જે કોર્સ નમનીસા દાસ બાબુજી જ્યારે શરૂ કર્યો ત્યારે પોતાના ઇનિશિયેટિવ હેઠળ શરૂ કર્યો હતો. મને ખ્યાલ છે મેં જ્યારે પહેલો બેચ જોઈન કર્યો હતો ત્યારે ફક્ત ઇંગ્લિશ અને હિન્દીમાં ચાલતો હતો અને ફક્ત એના 2 બેચ જ ચાલતા હતા. હવે આજની તારીખમાં આગળ વધીને 10 થી 11 લેંગ્વેજમાં ચાલે છે અને એમાં પણ પાછા કિડ્સના બેચ અલગ, યુથના બેચ અલગ અને એડલ્ટ્સના બેચ અલગ, અને એમાં પણ પાછા અલગ અલગ ટાઈમિંગ. જેમ કે આપણે અત્યારે એડલ્ટ્સના બી આપણે 2 ટાઈમિંગ પ્રમાણે ચાલે છે, કે અત્યારે સવારે 6 વાગે છે, રાતના 8 વાગે છે. એવી રીતે યુથના બી બેચ ચાલે છે અને આપણે ગુજરાતી લેંગ્વેજમાં એમાં તો કદાચ ઓછા છે, પણ હિન્દી, ઇંગ્લિશ અને પર્ટિક્યુલર સાઉથ ઇંગ્લિશમાં તો 4-4, 5-5 બેચો ચાલે છે. એટલે એક આખા દિવસમાં લગભગ અત્યારે સમજો ને કે લગભગ 50 જેવા બેચ ચાલતા હશે, બધી લેંગ્વેજ અને બધા કિડ્સ, એડલ્ટ્સ બધાનું આપણે જો એક સાથે કરીએ તો. હવે આ બધા બેચોને ચલાવવા માટે પણ એક આખી સિસ્ટમ જોવે છે. તો હવે એ જે સિસ્ટમ આજે આપણે ટેકનોલોજીનો બી સપોર્ટ લઈએ છીએ, પ્લસ આપણે જેમ કે વ્યક્તિઓનો બધાનો બી સપોર્ટ લાગે છે, કારણ કે ટેકનોલોજીની પાછળ બી તો કંઈક માણસ છે જેને ચલાવે છે બધું, એ પ્રમાણે બધું આયોજન ને બધું કરે છે. તો આજે આપણે શરૂઆત કરીએ છીએ કે બેક ઓફિસમાં જે છે, જેમ કે આજે આપણે આ બધી સ્લાઇડો બનાવવી, પછી અલગ અલગ વોટ્સઅપ ગ્રુપ બનાવવા, વોટ્સઅપ ગ્રુપમાં બધા જે એડમિન લોકો સેવા આપે છે, બાકી બધી સેવાઓ છે, પ્લસ હજી આના લેવલ 2, લેવલ 3, લેવલ 4 બધું ચાલી રહ્યા છે. આ બધી જે છે, પ્લસ જે બધા ટીચર્સ છે, લગભગ 120 જેવા ટીચર્સ છે અત્યારે, અને લગભગ 200 જેટલા બધા એની પાછળ વોલેન્ટિયર્સ લોકો કામ કરે છે. તો નમનીસા દાસ પ્રભુજીના આ બધા મળ્યા ક્યાંથી? જેમ જેમ એ લોકોએ કોર્સ શરૂ કર્યો, જેમ જેમ બધાને પ્રતિસાદ મળ્યો, એ લોકોને રિસ્પોન્સ મળ્યો, અને એ જ ગ્રુપોમાંથી બધાને
એ લોકોએ ઇન્વોલ્વ કર્યા કે જેને આમાં સેવામાં ઇન્વોલ્વ થવું હોય એ આવા સેવામાં ઇન્વોલ્વ થઈ શકે છે. તો આજે જેમ કે અમે લોકો 120 ટીચર જે છે, વી આર નોટ એટ ઓલ પેડ ટીચર્સ, અમે બધા આપની સેવા આપીએ છીએ. એવી જ રીતે જે બધા એની પાછળ વોલેન્ટિયર્સ જે ટીમ છે, બેક ઓફિસ ટીમમાં કામ કરી રહ્યા છે, બધા પોતપોતાના હિસાબે નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે. કોઈ જાતને કોઈ ક્યાંય ચાર્જ કરતા નથી. ખાલી જે ટેકનોલોજીનો ચાર્જીસ છે, જેમ કે અત્યારે ઝૂમ વાળાને આપવો પડે, એ તો કઈ સેવા આવવાનો નથી, તો એને બધાને સબસ્ક્રિપ્શન ને બધાનું બેંગ્લોર ઇસ્કોન દ્વારા પેમેન્ટ ને બધું થાય છે. બાકી આ બધા કોર્સ ને બધું જે છે ટોટલી ફ્રીમાં ઓર્ગેનાઇઝ થાય છે અને ફ્રી થાય છે. ખાલી આપણે બધાને વિનંતી જ હોય છે કે આપ લોકો બી જો આ સેવામાં જોડાવા માંગતા હો તો આપની પાસે બી જે આપની નિપુણતા હોય, જે આપની કેપેબિલિટી હોય, જે આપની એબિલિટી હોય અથવા જે આપની એક્સપર્ટાઇઝ હોય એ રીતેમાં જોડાઈ શકો છો. દાખલા તરીકે જેમ કે મેં પ્રભુએ કીધું કે મારે આમાં ટીચર તરીકે બનવાની આમાં ઈચ્છા છે, કારણ કે મારું થોડું ઘણું ભગવાનની દયાથી પબ્લિક સ્પીકિંગ એમાં થોડુંક સારું છે, તો તમે મને એમાં ટીચર તરીકે ઇન્વોલ્વ કરી શકો છો. તો આમાં બધામાં ટીચર એના માટે થોડી ઘણી ક્રાઇટેરિયા હોય છે કે જો આ બધું તમે પાડતા કરતા હો, 16 માળા કરતા હો, બધું કરતા હો, તમે આટલી ચોપડીઓ વાંચેલી હોય, તમને આટલું જ્ઞાન હોય, તો જ એને તમે બની શકો છો. તો મેં બધું એ પ્રમાણે કીધેલું હતું. પછી નમો નિશાદાસ પ્રભુજીએ મને કીધું કે ઓકે તમે આ રીતે કરી શકો છો. તો સૌથી પહેલા મને કિડ્સના ક્લાસ આપ્યા, બેચના કિડ્સના આપ્યા, પછી મને આપણે ગુજરાતી ત્યારે ગુજરાતી બેચ શરૂ બી નહોતા થયા, પછી ગુજરાતી બેચ નહીં શરૂ થયા, તો એમાં પછી એડલ્ટ્સના ક્લાસથી અત્યારે લઉં છું. અને એવી જ રીતે લેવલ 2 લેવલ 3 ના બી બધાને આપણે ક્લાસ લઉં છું. તો આ રીતે આપણે ટીચર તરીકે જોડાણું. એવી જ રીતે ઘણા આપણા ગ્રુપોમાંથી જેમ અત્યારે તેજસ પ્રભુજી જે છે એ પણ એવી જ રીતે એક આપણા ભક્ત છે. અત્યારે આપણે આ ગ્રુપ વોટ્સએપ ગ્રુપમાં અત્યારે એડમિન તરીકેની સેવા આપે છે. એવી રીતે બીજા જેમ કે ગયા બેચમાં એક ગુરુનાથ ફાળકે હતા, એ ઓલરેડી આ ગ્રુપમાં હતા જ, એમણે પણ કોર્સ કરેલો હતો અને એ પાછું બેક ઓફિસમાં બધું સ્લાઇડ બનાવવાનું ને એ બધું કામ કરતા. તો આવી રીતે બધા પોતપોતાના હિસાબે પોતપોતાના મનથી આવી રીતે સેવામાં જોડાણા છે. તો આવી રીતે આપણે જો કરીએ તો એ આપણે શું છે એમાં કઈ પ્રોપર ટાઈમ છે, કારણ કે અત્યારે જે કોરોના કાળ ને બધું ચાલી રહ્યું છે, આટલી સરસ મજાની ફ્રી સેવાનું જે આયોજન આખા આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર થઈ ગયું છે, કારણ કે અત્યારે આમાં જોઈએ છે ગ્રુપમાં આપણે નોટ ઓનલી ઇન્ડિયા, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, કેનેડા, બધી જગ્યાએથી બધા માણસો આમાં જોડાયેલા છે અને બધા આ લોકોએ લાભ લીધેલા છે. ઇવન કોક વોલેન્ટિયર ટીમમાં તો લંડન ની બધાના વોલેન્ટિયર લોકોએ અત્યારે આમાં લાભ આપી સેવા આપી રહ્યા છે અને એ લોકો પણ જોડાયેલા છે. અને ડેફિનેટલી આ પ્રોપર પ્લેસ બી છે. આપણે અત્યારે ઓનલાઈન પ્લેટફોર્મ જ યુઝ કરીએ છીએ, તો ડેફિનેટ બધું સરસ છે અને પ્રોપર પર્સન બી છે. આપણા બધાની પાછળ નમઃ નિશાદાસ પ્રભુજીનો આપણા બધા ઉપર હાથ છે અને એની ઉપર શિલા પ્રભુપાદજીના આશીર્વાદ છે અને એની ઉપર બી ભગવાન શ્રી કૃષ્ણના આપણે કૃપા છે. ત્યારે જઈને આટલો બધો આ લાંબો કોર્સ ચાલી રહ્યો છે અને આજે અત્યારે લગભગ 22મો બેચ છે, આવતા મહિનાથી શરૂ થવા જઈ રહ્યો છે. એમને એમ કઈ આટલું બધું ન થાય. આજે લગભગ 5 લાખથી ઉપર બધા લોકોને રજીસ્ટ્રેશન ને બધા મળી ગયા છે અને બધી લેંગ્વેજમાં બહુ સરસ મજાનો પ્રચાર થઈ રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા ન હોય તો ન થાય, શ્રીલા પ્રભુપાદજીના આશીર્વાદ ન હોય તો ન થાય, નમઃ નિશાદાસ પ્રભુજીનું આટલું સરસ આયોજન ન હોય તો ન થાય અને બાકી બધા જે આપણે બધા ભક્તગણ જે છીએ, જેમ આપણા વોલેન્ટરલી જોડાયેલા છે, એ બધાનો સાથ અને સહકાર ન હોય તો ન થાય. એના વગર આ બધું પાર પડવું બહુ મુશ્કેલ છે. તો આ રીતે આપણે કહી શકીએ કે આ બધું યોગ્ય સ્થાને, યોગ્ય સમય અને યોગ્ય વ્યક્તિને જ થાય છે. તો આપમાંથી પણ જેને આપણા ઈચ્છા હોય. હવે એક હજી બીજું સરસ દ્રષ્ટાંત આપું આપની સામે. આપણે જેમ અત્યારે સવારે 6 વાગે ક્લાસ શરૂ થાય છે, પણ આપણે જેમ કે અડધી કલાક પહેલું આપણે શ્લોકા પઠન લઈએ છીએ, તો જેમ અત્યારે પૂર્ણિમા માતાજી છે, રાજેન્દ્ર પ્રભુજી જે છે, એ બધા જેમ કે જે જયશ્રી માતાજી પહેલા આપતા હતા, અત્યારે બહાર ગયા છે, તો એ લોકો પણ બધા જોડાય છે, તો એ પણ એક જાતની સેવા જ છે ને. તો એ પણ એ લોકો શ્લોકા પઠન એ બધામાં જોડાય છે, તો દેટ ઇઝ ઓલ્સો સેવા. તો જેને આવી સેવા આપવી હોય, જેમ કે આજે પૂર્ણિમા માતાજીએ કીધું કે એમને કીર્તનની બધામાં શોખ છે, તો માની લે ભક્તિ વૃક્ષામાં ગ્રુપમાં જોઈન થાય, તો એમાં પણ બધાને કીર્તનને બધા ભક્તોને લાભ મળી શકે. આવી રીતે આપણે બધા એકત્રિત થઈને જોડાઈને આ બધી મુવમેન્ટને બધાને સરસ રીતે આપણે કરી શકીએ. તો આ રીતે આપણે જો આમાં જોડાવાની આપણે જોવાની બી કોશિશ હોય અને પર્ટિક્યુલરલી હું કહીશ કે અત્યારે છે ને જે હમણાં લોકો અમારી થોડી મીટિંગ હતી ગયા અઠવાડિયામાં, એ લોકોએ કીધું છે કે અત્યારે એડમિન ને બધાની થોડીક વધારે જરૂર છે, કારણ કે થોડીક અત્યારે એડમિન એ લોકોની બધાની ટેકનોલોજી સપોર્ટમાં શોર્ટેજ છે. તો આપ લોકોમાંથી કોઈ બી એક્સપર્ટ હો અને એમાં જો નિપુણતા ધરાવતા હો તો એ એઝ અ એડમિન તરીકે ને બાકી બધી થોડી ઘણી કાર્યપ્રણાલી છે ટેકનોલોજી રિલેટેડ, તેમાં આપ જોડાઈ શકો છો. અને ઓવર એન્ડ અબાઉટ જો ડેફિનેટલી આપ અગર શિક્ષક તરીકે બી જોડાઈ શકો છો તો આપને બી એનો લાભ મળી શકે છે, જો આ બધી થોડી ઘણી કન્ડિશન્સ છે એ બધી કમ્પ્લાય કરતા હો તો. હવે આના સંદર્ભમાં હજી થોડોક આપનો હજી ઓર એક ટાઈમ લઈશ.
આના જ રિલેશનમાં થોડુંક આપણે એક્સટેન્શન રૂપે જોઈએ, જેમ કે નમનીસા દાસ પ્રભુજી જે પ્રમાણે અમને વિનંતી કરેલી છે. નોર્મલી દરેક વખતે ક્લાસમાં આવે છે, પણ આ વખતે એમનો મેસેજ હતો કે ભાઈ આ વખતે હું ક્લાસમાં નહીં આવી શકું બધાને, નહીં તો એક દિવસે લોકો નોર્મલી 16માં 17માં કે 18માં દિવસે આવીને ક્લાસમાં આવીને 5-1 મિનિટ માટે પોતાનું મંતવ્ય ને બધું આપે છે. તો એમને કીધેલું છે કે મારો મેસેજ બધાને પહોંચાડી દેજો. તો એમના વતી હું આપ સૌને એ મેસેજ પહોંચાડું છું કે અત્યારે બેંગ્લોરમાં આપણે ઇસ્કોનનું એક નવા મંદિરનું નિર્માણ થઈ જવા રહ્યું છે. ઓલરેડી ભૂમિપૂજન ને બધું થઈ ગયું છે અને સરસ મજાનું ભૂમિપૂજન બી ઓનલાઈન ફંક્શન ને બધું ઓર્ગેનાઇઝ કર્યું હતું. અત્યારે કામ બી શરૂ થઈ ગયું છે. તો ઈ મંદિરમાં બી કોઈને કોઈ જેમ કે આ બધી ચીજોથી પોતે શારીરિક સેવા કઈ ન આપી શકતા હોય અને થોડું ઘણું સુખી સંપન્ન હોય અને દ્રવ્ય રીતે બી એ પ્રમાણેનું યોગદાન આપવું હોય તો એ રીતે બી એમાં એ લોકો એનું યોગદાન આપી શકે છે અને સેવા આપી શકે છે. તો એ સેવા ઓલવેઝ આવકાર્ય છે. એમાં એવું કોઈ એમાઉન્ટ નું કોઈ આપણે બંધન નથી કે આટલા રૂપિયા કે એમાઉન્ટ આપવા જોઈએ, પણ અલગ અલગ લોકોની બધાની સ્કીમ છે. એ પ્રમાણે આપણે જેમ કે ને 100 રૂપિયાથી બી શરૂ થઈ શકે છે અને લાખોમાં બી જઈ શકે છે. તો ડેફિનેટલી જે પ્રમાણે આપણે એવું કઈ હોય તો આપણે એમાં ઓનલાઈન તમે કનેક્ટ કરી શકો છો અને ડાયરેક્ટલી તમારે જે કઈ પેમેન્ટ હોય એ પ્રમાણે કરી શકો છો. તો આ નમનીસા દાસ પ્રભુજી એક મેસેજ હતો. તો ઈ સેવાનો બી લાભ આપણે લેવો હોય તો લઈ શકો છો આપણે. હવે આ થયું આપણે સાત્વિક દાન. હવે આના સંદર્ભમાં આપણે રાસિક દાન જોઈ લઈએ કે રાસિક દાન કોને કહેવાય છે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાની અથવા કર્મફળની ઈચ્છાથી અથવા ના મરજી પૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે. અહીંયા ફોટા દ્વારા જ બધું ક્લિયર થઈ જાય છે. એક માણસ જેમ કે કોરોના કાળમાં 20-50 રૂપિયાની કોઈ શાકભાજીની થેલીને એવી ગરીબોમાં બાંટે છે, પણ કરે છે શું? સાથે સાથે સરસ મજાનો સેલ્ફી ખેંચે છે. સેલ્ફી ખેંચી પાછળ ખેંચવાનો હેતુ શું? તો કે પોતાનું સ્ટેટસ અપલોડ કરવાનો, ફેસબુક ઉપર અપલોડ કરવાનો, અને પછી જેવો સ્ટેટસ અને ફેસબુક ઉપર અપલોડ કર્યું એટલે તરત જોવાનું કે ભાઈ કેટલા લોકોએ જોયું, અને કેટલા લોકોએ જોયું એમાંથી પછી જોવાનું કે ભાઈ કેટલા લોકોએ લાઈક કર્યું. એટલે આ બધી ચીજો માટે કરતા હોય છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધું શું છે કે કંઈક ને કંઈક બદલાની અપેક્ષા હોય છે અને કર્મફળની ઈચ્છાથી હોય છે. અને સાથે સાથે શું છે, નામરજી પૂર્વક અપાય છે. નામરજી પૂર્વકમાં એક આપણે દાખલો આપો. ઘણી વાર આપણે શું છે કે ભાઈ જબરજસ્તી આપવું પડે છે. જેમ કે એક કોઈ આપણે છોકરાનું એડમિશન કે ક્યાંય કરાવવું હોય તો ઘણી બધી આજકાલ સ્કૂલ કોલેજોમાં કંઈક તમે અમુક રકમ આપો, એ લોકો નામ ડોનેશન દે છે, પણ હોય છે પાછું બીજું જ આખું. તો આ રીતે આપણે જબરજસ્તી આપવું પડે છે. એટલે કે મરજી વગર આપણે આપીએ છીએ કે ભાઈ ચાલ ને ભાઈ એકવાર એડમિશન ને થઈ ગયું. એવી રીતે ગવર્મેન્ટ ઓફિસોમાં બી ઘણી વાર આજે લોકો એને કંઈક એવા નામથી કંઈક કે છે, સ્પેશિયલ નામથી બોલાવે છે, પણ ઇનડાયરેક્ટલી બધી લાંચ રિશ્વત જ હોય છે. પણ આ રીતે એ લોકો કહીને પ્રમાણે પોતાનું કહે છે. તો આપણે નામરજી પૂર્વક ક્યારેક આપવું પડે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રજોગુણી દાન કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ તમોગુણી દાન. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનસૂચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા તો પૂરતું ધ્યાન અથવા આદર આપ્યા વિના અપાય છે તેને તામસી કહેવાય છે. હવે આમાં તમે જોઈ શકો છો, આ ફોટાથી પણ ઘણું ખરું ક્લિયર છે. આ માણસ સિગરેટ ને બધું પીવે છે અને એને શું છે કે ભાઈ પૈસા જોવે છે તો વીડ માટે. વીડ એટલે કે શું, એક જાતની જંગલી વનસ્પતિની બધું ઉગાડવા માટે. હવે એની પાછળ એનો ઉદ્દેશ શું, તો કે એની બાજુના ખેતરવાળાને નુકસાન પહોંચાડવા માટે. તો આ બધું આપણે અપવિત્ર જગ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો આખી જગ્યા જેવી છે. અનુસૂચિત સમય છે, કોઈ આપણને સારો સમય છે નહીં, કુપાત્ર છે આખું. કોઈ 3માંથી કોઈ કેરેક્ટરિસ્ટિક સામાં બંધબેસતી નથી. તો આવા જે આપણે ડોનેશન આપીએ તો આ બધા આપણે તામસી ડોનેશન કહી શકીએ. હવે આજની તારીખમાં તમે કહેશો કે આવું ડોનેશન કોણ આપતા હોય? તો ડેફિનેટલી આવું ડોનેશન બી ઘણા આપવા વાળા છે. અને છે એટલા જ માટે છે ને આજે બધા મોટા મોટા ટેરોરિસ્ટ ને બધું જે ફંડિંગ થાય છે ને એ ચાલે છે. નહીં તો બધું એ લોકો ક્યાંથી ચાલે? આજે ઘણી વાર હોય છે કે સારા એવા ડેવલપ કન્ટ્રી પાસે એવા બધા શસ્ત્રોને નથી હોતા, જે હવે ટેરોરિઝમની ટોળકીઓ પાસે એવા શસ્ત્રો આવી જાય છે. એ બધા શસ્ત્રો આવ્યા ક્યાંથી? એવી બધી ટેકનોલોજી બી આવી ક્યાંથી? એવા બધા બોમ્બ બી બધા બી આવ્યા ક્યાંથી? આવા બધા ડોનેશન ની બધાથી ચાલે છે. તો આજની તારીખમાં બી આવા તામસી દાન થાય છે. હવે આ બધું સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને લાસ્ટમાં કહેશે કે હરિઓમ તત્સતનો મિનિંગ સમજાવશે. તો આપણે એકવાર આપણે બી સમરાઇઝ કરી લઈએ કે આપણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણી શ્રદ્ધા સૌથી પહેલા તો આપણે વિકસિત કરવાની છે. એ આપણે ત્રીજો શ્લોક એકદમ બહુ સરસ રીતે સમજવાનો છે, જેમાં અમે મેક્સિમમ ટાઈમ આપણે આપીને સમજાવ્યો. હવે આપણે એ વિકસિત કેવી રીતે કરવાની છે? ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6 ચીજ કહે છે.
સૌપ્રથમ આપણા ખોરાકથી શરૂઆત કરે છે કે આપણે ખોરાક કેવો લઈએ છીએ, કારણ કે અન્ન એવો ઓળકાર. પછી આવે છે ભગવાન શ્રી કૃષ્ણ આપણા યજ્ઞ ઉપર. યજ્ઞ એટલે કે આપણી ઇન્દ્રિયોને કાબુમાં મેળવવાની, એના ઉપર વશ મેળવવાનો, એના ઉપર પ્રભુત્વ મેળવવાનું અને આસ્તે આસ્તે ભૌતિક દુનિયામાંથી એને પાછી ખેંચવાની, એટલે કે આપણે થઈ ગયો યજ્ઞ. પછી આવે છે તપ. તપમાં આપણે 3 પ્રકાર, એટલે કે શરીરનું તપ, વાણીનું તપ અને મનનું તપ, એટલે કે 2 ને 3 5 થઈ ગઈ. અને લાસ્ટમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દાન, એટલે કે દાનમાં બી આપણને ભગવાન શ્રી કૃષ્ણ સાત્વિક, રજોગુણ અને તમોગુણ વાળું દાન સમજાવે છે. તો આ 6 ચીજ આપણે એક ચેકલિસ્ટ બનાવી લઈએ. આપણે જેમ મેં કીધું હતું કે 13મો થી લઈને 18મો અધ્યાય જે છે એકદમ આપણા લેબોરેટરી અથવા પ્રેક્ટિકલ ઓરિએન્ટેડ છે. તો આમાં પણ આપણે સરસ મજાનો આપણને ચેકલિસ્ટ મળે છે આ 6 ચીજનું, અને એની સામે આપણે સાત્વિક, રાસિક અને તામસિક બનાવી લઈએ ટેબ્યુલર ફોર્મમાં, અને ટીક કરતા જઈએ કે આપણે કેવી રીતે કેમાં આપણે ક્વોલિફાઈ થઈએ છીએ. તો એ પ્રમાણે આપણે વધારે ને વધારે આપણી સાત્વિક શ્રદ્ધાને આપણે કેળવવાની છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે સાત્વિક શ્રદ્ધા આપણે વિકસિત કરવાની છે. હવે આ બધું સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે હરિઓમ તત્સત નો આપણને મિનિંગ સમજાવશે. આ હરિઓમ તત્સત એટલે કે આપણે સમજી લઈએ શોર્ટમાં ને એમાં એક નો બી મિનિંગ આપણે સમજી લઈએ. સર્જનની શરૂઆતથી જ ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આ 3 પ્રતિક્રિયાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવે છે. આપણે જોઈએ છીએ કે કોઈ બી યજ્ઞ બધું શરૂ થાય, મોટા મોટા બ્રાહ્મણ પંડિતોને, જે જ્ઞાની માણસો હોય, જે યજ્ઞ આપણને કરાવતા હોય અને જે મંત્ર ઉચ્ચારણ બધે કરે, એ બધા ઓમ થી આપણે શરૂઆત થાય છે. એટલે કે આ ઓમ તત્સત આ ત્રણેય શબ્દો આપણે પરમ સત્યનો નિર્દેશ, એટલે કે પરમ સત્ય એટલે કે પરમાત્માનો નિર્દેશ કરવા માટે, એટલે કે એનું આહવાન કરવા માટે આપણે કરીએ છીએ. હવે એક એક વર્ડો ભગવાન શ્રી કૃષ્ણ આપણને મિનિંગ સમજાવશે. તો 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓમ વિશે કહે છે. માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન તથા તપનું સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે. આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કામે સમજાવે છે ઓમ તત્સત? કારણ કે અર્જુનનો જે ઓરિજિનલ પ્રશ્ન હતો કે શાસ્ત્રોની અનુસાર જે ન ચાલતા એ લોકો કેવી રીતે, આ બધું ચીજ સમજાવ્યા પછી બી ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓમ તત્સત નો ઇમ્પોર્ટન્સ સમજાવીને કહે છે કે આપણે શાસ્ત્રો અને વિધિ વિધાનોનો પાઠ છે. એટલા જ માટે બધા પંડિતો અને બ્રાહ્મણો આ બધા યજ્ઞ, દાન, તપ ક્યારે બી થાય છે આ પેલા ઉચ્ચારે છે. ઇવન ખાતી વખતે બી આપણે ખાલી જો ઓમ બી બોલી લઈએ તો બી આપણે ભગવાનની સ્તુતિ કરી લીધી કહેવાય અને આપણે બહુ પ્રફુલ્લ ગ્રહણ કરી શકીએ. આ રીતે સમજાવે છે. પછી કે છે ઓમ એટલે કે વિષ્ણુ, તેને વૈદિક મંત્રોની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય સૂચવવા માટે મૂકવામાં આવે છે. બધા મંત્રો ઓમથી સ્ટાર્ટ થાય છે. હવે તત ઉપર આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન તત શબ્દ કહીને કરવા જોઈએ. એટલે કે જ્યારે બી આપણે કરીએ ત્યારે ઓલરેડી જો તત ઉચ્ચારી લઈએ તો એ આપણા કર્મફળની ઈચ્છા રાખ્યા વગર આપણું થઈ જાય અને આપણે ભગવાનને અર્પિત કર્યા કહેવાય અથવા સમર્પિત કર્યા કહેવાય. આવ્યા દિવ્ય કાર્યનો ઉદ્દેશ ભાવ બંધનમાંથી મુક્તિ પમાવવાનો હોય છે. એટલે કે આપણે ભૌતિક દુનિયાથી બધાથી આપણે જાણતા અજાણતા બી કોઈક એવું પાપ થઈ ગયું હોય ને તો પણ એ આપણને બંધન કરતા નથી થતું, કારણ કે આપણે તો ભગવાનને સમર્પિત કરી દીધું, અર્પિત કરી દીધું એવી રીતે. એટલે કે તત મુક્તિ ખાતર અલગ કરેલા કામનું વર્ણન કરે છે. એટલે કે આપણે મુક્તિ ખાતર જે કઈ પણ કર્મ કર્યું આપણને પોતાને આપણે અળગું કરી દીધું, ભગવાનને આપણે અર્પિત કરી દીધું કે જેથી કરીને આપણે એમાં બંધન કરતા ન બન્યા. આ પ્રવૃત્તિઓ ભૌતિક પરિણામોની અવગણના સાથે કરવામાં આવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ સત ઉપર કહે છે. પરમ સત્ય ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે અને તેને સત શબ્દની સૂચિત કરવામાં આવે છે. એ પૃથાપુત્ર આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે અને એ જ પ્રમાણે યજ્ઞ, તપ તથા દાન બધા કર્મો પણ સત કહેવાય છે કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. સત એટલે કે સાચું, આપણે ટ્રુથફુલનેસ. સત એટલે કે શાશ્વત, એટલે કે પરમાનન્ટ. પ્રભુની સેવા કરવા માટે આવેલી પ્રવૃત્તિઓ સાચા આધ્યાત્મિક સ્વભાવને પ્રગટ કરી છે. આવી પ્રવૃત્તિઓમાં ક્રિયાઓનો કરનાર શાશ્વત બને છે. પ્રવૃત્તિઓ શાશ્વતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. આ પ્રવૃત્તિઓના ફાયદા બી શાશ્વત છે, એટલે કે પરમાનન્ટ બેનિફિટ છે. હવે છેલ્લો શ્લોક આવે છે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ સમરાઇઝ કરે છે અને સૌથી વધારે ઇમ્પોર્ટન્સ આપે છે આપણને શ્રદ્ધાનું. તો હવે જોઈએ આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે. આ શ્લોક બી બહુ ઇમ્પોર્ટન્ટ છે. હે પાર્થ પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર છે. એટલે આ બધી ચીજ છે ને આપણે કરવાની છે. યજ્ઞ, તપ, દાન ખાઈએ તો છીએ જ આપણે, બધું આપણે શ્રદ્ધાની સાથે કરવાનું છે. અને જો શ્રદ્ધા વગર કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? ક્ષણભંગુર છે. એટલે કે એક ક્ષણ બી ટકતું નથી, ત્યાંનું ત્યાં જ ખતમ થઈ જાય છે, એનો કોઈ મતલબ જ નથી. આપણે
એટલે કે તે અસત કહેવાય છે અને સાથે સાથે એ બી કહી દે છે કે અસત બી કહેવાય છે એટલે કે અપવિત્ર બી કહેવાય છે એટલે કે સાચું બી નથી કહેવાતું. અને આ અસત એટલે આ અસત એટલે કેવું અસત કહેવાય છે શ્રદ્ધા વગર કરવામાં આવ્યું હોય અસત. આ એટલે કે આગલો તેમજ આગામી જન્મ એટલે કે આગલો જન્મ એટલે કે આ જન્મ અને આગલા જન્મ બંનેમાં વ્યર્થ જાય છે એટલે કે ટોટલી એડે ગયું ગઈ ભેંસ પાણી બે એટલે કે એનું કોઈ કરતા કોઈ મતલબ નથી, બધું થઈ જાય મીંડું વળી ગયું આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને છેલ્લા શ્લોકમાં બધું સમરાઈઝ કરીને કહે છે કે શ્રદ્ધા સર્વોપરી છે, શ્રદ્ધા વગર કરશો તો એનું કોઈ જાતનું કોઈ બસ. તો અહીંયા આપણે 17મો અધ્યાય પૂરો થાય છે શ્રદ્ધા તે વિભાગીય. 2 થી 3 મિનિટ વધારે લાગી છે. ઓકે, તો હવે કોઈને પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ સર્વેને. જે પૂર્ણિમા માતાજી આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી હમણાં તમે લાસ્ટમાં કીધું કે શ્રદ્ધા વગર આપણે જે બી કરીએ એ આ જન્મમાં કે આવતા જન્મમાં બધામાં ક્ષણભંગુર જ કાર્ય થઈ ગયું આપણું. અને શ્રદ્ધા વગર સાથે જો આપણે કર્મફળની ઈચ્છા અને શ્રદ્ધા વગર કર્મ એ બંને અલગ થયું કેવી રીતે? મતલબ કે હમણાં શ્રદ્ધા વગર આપણે કરીએ તો એક ક્ષણભંગુર થઈ ગયું, તો આપણા કર્મ શરીરને લગતા હોય તો કર્મફળની ઈચ્છા વગર જ થયું કહેવાય. તો એ કેવી રીતે સમજ નહીં પડી. તો આમાં છે ને પૂર્ણિમા માતાજી બે ચીજ છે. સૌ પ્રથમ તો આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ એટલે કે યજ્ઞ, તપ અને દાન, એ 3 કર્મ તો છોડવા જ ન જોઈએ, આપણે કરવા જ જોઈએ. હવે એ કર્મ પણ આપણે જો કર્મફળની ઈચ્છા વગર કરીએ છીએ તો એ આપણે નોર્મલી કહી શકીએ કે આપણા આધ્યાત્મિક કર્મ એટલે કે અકર્મ થઈ ગયા આપણા. અને જો કર્મફળની ઈચ્છા સાથે કરીએ છીએ તો એ સકામ કર્મ ગણાય. અને સકામ કર્મ આપણને ભૌતિક દુનિયામાં બંધન કરતા બની જાય છે. એટલે કે પછી એમાં આગળ શ્રદ્ધાનો સવાલ આપણે બહુ ઓછો રિલેવન્ટ રહે છે, એટલો મહત્વનો રહેતો નથી, કારણ કે આપણે તો ફળની ઈચ્છા માટે કર્મ કર્યું અને આપણને ફળ મળી ગયું કે ન મળ્યું પણ ત્યાંનું ત્યાં ખતમ થઈ ગયું. પણ માની લો આપણે જે આધ્યાત્મિક કર્મ કર્યા, આપણે ફળની ઈચ્છા રાખ્યા વગર કર્યા, બધા કર્મ આપણે ભગવાનને અર્પિત કરીને કર્યા અને એમાં આપણી જો શ્રદ્ધા ન હોય એટલે કે આપણે જે કહીએ ને આપણે ખાલી કરવા ખાતર કરતા હોઈએ એવી રીતે નહીં, આપણે ભગવાનની સાથે પ્રેમ, ભક્તિભાવ અને લાગણી સાથે આપણે કરવાના છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક અધ્યાયમાં કીધું હતું ને કે ભાઈ પત્ર પુષ્પ ફલંતો એમ, એટલે કે 12મા અધ્યાયમાં આવ્યો હતો કે આ 4 ચીજમાંથી કોઈ બી નાની ચીજ બી મને જો ભક્તિપૂર્વક અને પ્રેમની સાથે આપશે ને તો પણ હું એને સ્વીકારું છું. તો આપણે જે ભગવાનને જે આપણે કર્મ બી અર્પિત કરીએ છીએ એની સાથે સાથે આપણી શ્રદ્ધા, આપણી પ્રેમ અથવા લાગણી એ પણ આપણે એમાં નીચોવી દેવાની છે. ત્યારે જઈને ભગવાન શ્રી કૃષ્ણની પૂરેપૂરી આવકાર્ય છે. આજે જેમ કે આપણે કોઈ ઘરમાં મહેમાન આવ્યું હોય અને આપણે મહેમાનને આપણે જમવા આપીએ, ભલે આપણને એમાં એટલો ઇન્ટરેસ્ટ નથી પણ આપણે ખાલી ઓકે આપણે જમવાનું પડ્યું છે, તમે તમારા હિસાબે લઈ લો. તો એ શું માણસ મહેમાન લેવાનો છે? નથી લેવાનો. પણ જ્યારે આપણે એમાં પ્રેમ અને ભાવ અને લાગણી ઉમેરીએ, એને આપણે હાથ પકડીને કે એના આગ્રહ કરીને આપણે લઈ જઈએ, આપણા ભલે એને ત્યાં જઈને પણ આપણે એ જ કહેવાના છે, નાઉ ઇટ ઇઝ અ બુફે, તમે તમારા હિસાબે લ્યો. પણ એને લઈ ગયા, ખાલી પ્લેટ આપણે પોતે આપણા હાથેથી લીધી ને એને હાથમાં એને આપી, ચમચીને કાંટો કંઈક આપ્યા અને પછી કહેશો હવે શું લેશો, શું ચાલશે તમને, અથવા તમે પોતે સર્વ કરી શકો છો જેવી આપની ઈચ્છા એ પ્રમાણે. તો એમાં આપણો ભાવ, પ્રેમ, લાગણી ને બધું એ માણસ અથવા એ મહેમાન પ્રત્યે આપણું આપણે શું કહેવાય, આપણે એને વર્ણવ્યું અથવા તો આપણે એને દેખાડ્યું ત્યારે જ એને માણસ પોતે ફૂડ ગ્રહણ કરે છે, બાકી એને તો કોઈ ઇન્ટરેસ્ટ છે નહીં. તો આ રીતે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ, આધ્યાત્મિક કર્મ બી કરીએ, એમાં પણ આપણી પ્રેમ, ભાવ, લાગણી અને શ્રદ્ધા જ્યાં સુધી આપણે એડ ન કરીએ અથવા પૂરેપૂરી નીચવી ન દઈએ ત્યાં સુધી ભગવાન સુધી છે ને પહોંચતી નથી, અથવા તો ભગવાન છે ને એને સ્વીકારતા નથી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ આ જન્મ અને આવતા જન્મ બંનેમાં એડે ગઈ. આવી રીતે એનો મિનિંગ છે. બરાબર, ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ માતાજી. મહેશ પ્રભુજી, આપનો બી હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. પ્રભુજી, ચોથા શ્લોકમાં કહ્યું કે રજોગુણી જે મનુષ્ય છે એ ક્યારેય ઉપર પહોંચતો નથી, એટલે સ્વર્ગમાં એન્ટ્રી મળતી નથી. તો એનો અર્થ એમ થયો કે તમોગુણી ને રજોગુણી બંનેને એન્ટ્રી નથી મળતી? ડેફિનેટલી આઈ વુડ સે યસ, કારણ કે રજોગુણી પણ શું છે, બધા આપણે જે પ્રમાણે આગલા અધ્યાયમાં બી જાણી ગયા છે,
સતોગુણી મનુષ્ય લોકો ઉચ્ચતર લોકમાં જાય છે અને રજોગુણી કે જે આ ભૌતિક દુનિયામાં જ અટકેલા છે, એના મોહ માયામાં જ અટકેલા છે, સકામ કર્મો દ્વારા જતા કર્મફળની ઈચ્છાથી કર્મ કરે છે, તો એ આપણે પણ ઓલી રોલર કોસ્ટર વાળી રાઈડ તમે યાદ કરો જેમાં ફોટો હતો, એ ફરીને ફરીથી પાછા મૃત્યુ લોકમાં જ આવે છે. એટલે કે રજોગુણી વાળા લોકો બી કોઈ દી ઉચ્ચતર લોકમાં બી નથી જતા. ઉચ્ચતર લોક બી આપણે સતોગુણી લોકો માટે છે, અને જે ગુણાતીત ને બધું થઈ ગયા છે એના માટે મોક્ષ અથવા મુક્તિ છે. અને ડેફિનેટલી જે તમો ગુણ વાળા છે એના માટે તો નીચલી યોનિ જ છે બધી. એ તો બરાબર છે. હમ. હવે સામાન્ય રીતે સમાજની અંદર રજોગુણીની ટકાવારી વધારે હશે. મેક્સિમમ હશે. આજે તમે જ વિચારો ને કે આજે જે માણસ ભક્તિ માર્ગમાં ને એમાં કેટલા માણસો હોય છે કે જે આ બધી ભૌતિક દુનિયામાં ને બધાથી પોતાને અળગા કરી શકે છે, અને જે અળગા કરી શકે છે એ જ સફળ માણસો છે આપણે કહી શકીએ, કારણ કે થોડા ઘણો ગુણાતીત થઈ ગયા છે આપણે. અને ગુણાતીત થવું તો આપણું એકચ્યુઅલી લક્ષ્ય છે આપણા જીવનનું. ત્યારે જ જઈને આપણે ભગવાનની ભક્તિમાં સરસ રીતે પરોવાઈ શકીએ છીએ. બાકી જેટલું જ આપણે આ ભૌતિક દુનિયામાં અટકેલા હોઈએ તો આપણે જે ભક્તિ કરીએ છીએ ખાલી નામની ભક્તિ રહી જાય છે. આપણે એ આપણી ભગવાન સુધી પહોંચતી નથી ભક્તિ. એટલે કે સૌથી પહેલા તો આપણે છે ને આ બધા દુર્મયના રસમાંથી બધા આપણને વિખૂટા પડવાનું છે, આપણે અસંગ કેળવવાનો છે. જે 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એકદમ ઓર્ડર આપીને કહે છે કે તારે દ્રઢ નિશ્ચય પૂર્વક આને કાપી નાખવાનું છે, શસ્ત્ર વડે તારે આને કાપી નાખવાનું છે. તો પ્રભુજી સત્વગુણી લોકો હોય એમાં પણ સ્વર્ગની પ્રાપ્તિ જ્યારે થાય તો કેટેગરી અલગ અલગ હોઈ શકે. હા, હોઈ શકે. આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ ઉપરમાં બી 7 લોક છે, ઇન્દ્રલોક, સ્વર્ગલોક, બધા એવી રીતે. બરોબર છે. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? ચિંતન પ્રભુજી ઘણા દિવસ પછી આપ આવ્યા લાગો છો. આજે દેખાય છે આપનું નામ. ના, આવ્યો તો વચ્ચે. અચ્છા. નહોતો, બાકી તો રોજ છું. અચ્છા. મોના માતાજી નો બી મેસેજ છે. મોના માતાજી આપ બી 2-3 દિવસ વચ્ચે મિસ કર્યું લાગે છે. અચ્છા, એક આપ સૌને બધાને વિનંતી છે. આજે આપણે જેમ કે સવારે શ્લોકા પઠનને થઈશું ત્યારે ડિસ્કસ કર્યું હતું કે કાલનો અધ્યાય જે આપણે 18મો અધ્યાય સૌથી લાંબો અધ્યાય છે, 78 શ્લોકા છે. હું ક્લાસની વચ્ચે કહેતા ભૂલી ગયો, તો એમ છતાં અત્યારે કહી દઉં છું. અને એ પ્રમાણે તેજસ પ્રભુજી અત્યારે હાજર જ છે. તો તેજસ પ્રભુજી આપને પણ વિનંતી કે થોડું એ પ્રમાણે ટાઈમિંગ ચેન્જ કરીને મેસેજ નાખી દેજો કે આપણે કાલે સવારે 5 વાગ્યાથી શ્લોકા પઠન શરૂ કરશું, અને લગભગ 5:30 કે 5:45 ની વચ્ચે આપણે શ્લોકા પઠન કમ્પ્લીટ થઈ જશે. અને જેવું એ કમ્પ્લીટ થશે તરત આપણે અધ્યાય શરૂ કરી દેશું, કારણ કે ઘણા બધા શ્લોક એમાં કવર કરવાના છે અને સૌથી લાંબો અધ્યાય છે એટલા માટે. તો છેલ્લો દિવસ બધાને આપ સૌને વિનંતી કે અડધી કલાક વહેલા જોડાઈ શકો તો ઓર સારું. એટલે કે 5:30 તો થોડો ઘણો આપણે શ્લોકા પઠનનો બી લાભ મળશે. અને જો અડધી કલાકનો થાય તો 15 મિનિટ તો ડેફિનેટલી વહેલા જોડાઈ જજો. એટલે કે 5:45 જોડાઈ જજો, તો જેથી કરીને આપને કોઈ મિસ ન થાય એમાં. કારણ કે આ છેલ્લો અધ્યાય છે, બહુ સરસ અધ્યાય છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ 17 અધ્યાય થોડું થોડું કરીને બધું સમરાઈઝ કરશે અને બહુ અગત્યનું જ્ઞાન બી આપણને દેવા પ્રદાન જઈ રહ્યા છે. તો આપ સૌને વિનંતી કે પ્લીઝ આપ સૌ 5:30 થી 5:45 વચ્ચે જોડાઈ જજો. અને તેજસ પ્રભુજી આપને બી વિનંતી એ પ્રમાણે આપ ગ્રુપમાં મેસેજ નાખી દેજો. હરે કૃષ્ણ પ્રભુજી. આ આપણે કાલે લાસ્ટ દિવસ છે, પછી ક્વિઝનું આપ કમ્પ્લીટ કર્યા પછીનું શું પ્રોસિજર કરવાનો છે? આપણે છે ને ગ્રુપમાંથી નીકળવાનું નથી, એ સૌને વિનંતી. ગ્રુપમાં આપણે દટેલા રહેજો. અને ડેફિનેટલી એના પછી 2nd લેવલ 3rd લેવલ ને બધાની જે આપણને લિંક છે, પ્લસ આપણે ભક્તિ પરીક્ષા ક્લાસની લિંક છે, એ તેજસ પ્રભુજી આપને ગ્રુપમાં ફોરવર્ડ કરી દેશે. તો એ પ્રમાણે ટાઈમિંગ પણ અલગ અલગ હશે. તો જે ટાઈમિંગ આપને સૂટ થાય એ પ્રમાણે ગ્રુપમાં આપ જોઈન કરી શકો છો. અને ક્વિઝ કમ્પલસરી છે, એના પછી સર્ટિફિકેટ ને પણ આવશે ને સાથે ડાઉનલોડ ક્વિઝ કરવાનું? કમ્પલસરી છે, અને લેવલ 2 માં બી જોડાવું બધાને એમ કહી શકીએ એક જાતનું કમ્પલસરી છે. તો જેથી કરીને આપની આ જે આધ્યાત્મિક જર્ની જે છે એ કન્ટિન્યુ રહે. નહીં તો બ્રેક થઈ જાય ને તો બી આપણને ઘણી વાર એમાં સારો એવો પ્રોગ્રેસ ન થઈ શકે.
અને પ્રભુજી લેવલ 2 નું આઈ થિંક ટાઈમિંગ જો હમણાં જેવું છે એવું બધાને એડજસ્ટ થાય છે મોર્નિંગનું, એવું નહીં હોય તો પછી કદાચ કોઈને ફાવે કોઈને ન બી ફાવે એવું હશે શાયદ. લેવલ 2 ના ટાઈમિંગ અત્યારે છે ને આપણે અઠવાડિયામાં 2 દિવસ જ ક્લાસ હોય છે, ખાલી સેટરડે અને સન્ડે, અને ઈ નોર્મલી સાંજના 7 વાગે છે. 7 to 8. હા, 7 to 8, કારણ કે એનો શું ને સવારનો બેચ નથી રાખ્યો એટલા માટે, કારણ કે જ્યારે પાછું 18 દિવસનો ક્લાસ શરૂ થઈ જાય, જેમ કે 3 જાન્યુઆરી થી નવો બેચ શરૂ થશે, તો પછી એમાં બરોબર પાછું સવારનો કોણ ક્લાસ લે એવી રીતે, એટલા માટે એનો બરાબર. સાંજનો ટાઈમ રાખેલો છે આપણે. ઓકે ઓકે. તેજસ પ્રભુજી, આપ અમારી સાથે છો ને? આપને જોઈ શકું છું, તો પ્લીઝ આપને જે વિનંતી કરી પ્રમાણે જરા મેસેજ મૂકી દેજો ને ગ્રુપમાં. હરે કૃષ્ણ તેજસ પ્રભુજી. ઓકે, પ્રભુજી એક ચાલો. હરે કૃષ્ણ. હા, બતાવી. આપણે લેવલ 2 ના ક્લાસ અત્યારે થર્સડે અને ફ્રાઈડે ચાલે છે બપોરે 3 થી 4. થર્સડે 2 અને દિવસ. ફ્રાઈડે 3 થી 4. હા, ડેલી બપોરે ચાલે જ છે. એમનેમ પણ ચાલે છે કે કૃષ્ણ લીલાની વાર્તાની ચોપડીઓ વાંચે છે, નેક્ટર ઓફ ડિવોશન ને બધાની, અને ફક્ત આપણે ગૌરી પ્રભુજી થર્સડે અને ફ્રાઈડે આવે છે અને એ કરાવે છે લેવલ 2 ના ક્લાસ. સાંજે 7 થી 8 તો ભાગવત ના ક્લાસ એમના ચાલતા હોય છે. એટલે ટાઈમ માતાજી, આ છે ને આપણે લેંગ્વેજ વાઇઝ આપણે ગુજરાતી લેંગ્વેજમાં નથી, ઈ જે તમે ના, કહો છો ને ફક્ત બીજા. હિન્દીમાં જ. હા, ટોટલી એ જ તો. હિન્દીમાં છે લેવલ 2. ગુજરાતી તો હા, હોતું બસ. જ નથી પ્રભુજી. હા, હા, બરાબર. ના, તો આપણા ગુજરાતીના બી લેવલ 2 ના ક્લાસીસ છે, અને એના માટે મેં કીધું, તમે જે કીધું એ વાત બરાબર છે, પણ ઓકે એ ઓકે ગુજરાતીમાં નહીં, હિન્દીમાં છે. હા, ઓકે ઓકે. હા, હરે કૃષ્ણ પ્રભુજી, એક સવાલ હરે મારો કૃષ્ણ. હતો કે આપણે જે કીધું કે શાસ્ત્રમાં વિધિ વિધાન પ્રમાણે પૂજા વિધિ કરવાની, કે એમાં આપણા મંદિરના પણ અમુક રૂલ્સ છે કે કયા ટાઈમે ઉઠવો, એકાદશીમાં શું કરવું, કે અમુક આપણા ઇવેન્ટ્સ આવે છે બધા, એમાં આપણે શું કરવું, એ જે નિયમો છે એ બધું જાણવું હોય તો એના માટે કોઈ બુક્સ કે એવું કંઈક હશે સજેશનમાં કરી શકશો? બુક્સ તો માતાજી આપને છે ને, જેમ કે હવેલી જે છે, મંદિર છે, એ બધામાં મળી જશે. પ્લસ આપણા ઇસ્કોનની બી બુક છે, તો એ પણ હું તમને કહી દઈશ કઈ બુક ની છે, કે જેમાં બધું એ પ્રમાણે લખેલું છે. હવે આ બધા જે પ્રમાણે જેમની જેમની જે શ્રદ્ધા હોય, જેમાં જે માનતા હોય એ પ્રમાણે એ લોકો જો ફોલો કરે તો વધારે સારું રહે, કારણ કે નહીં તો પછી શું છે, ઘણી વાર ઓવરલેપિંગ નહીં થઈ જાય એના જેવું. હમણાં તમે કીધું ને કે આપણે યજ્ઞ, તપ, દાન બધું કરવું જોઈએ, તો એના હમ માટેના જે બેઝિક નીતિ નિયમો છે, બેઝિક થી લઈને બધું જ, તો એ હમ જાણવું હોય